જય કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હા માતાજી આવે છે. તો હું લઈ લઉં. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ સચી માતાજી, પ્રણામ પ્રણામ. કૃષ્ણ કૃતિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ વિશાલ પ્રભુજી, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. હરે માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. પ્રણામ માતાજી. દંડવત પ્રણામ માતાજી. માતાજીનું નામ શું છે? માતાજી, દંડવત પ્રણામ. કેમ પ્રભુજી, માતાજીનું નામ શું છે? હરે જય કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. મને હા કે હા હા કોને? હા રીત. પ્રભુજી, વિક્રમ પ્રભુજી સાથે છે ને? હા રીટા. રીટા બેન રીટા મારા વાઈફ. માતાજી. હા હા હરે. અમે અમેરિકામાં ટેમ્પામાં છીએ. હા તમે બંને અમેરિકા. યા માતાજી, હરે કૃષ્ણ. હરે બધા કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. L2 થી જોડાયેલા છો બધા હમણાં, એમ ને? L2 ચાલુ હતું, સાથે L1 છે અત્યારે ચાલુ. L2 માંથી L1 માં. બહુ સરસ કહેવાય, આટલું બધું તમને બધાને ઇન્ટરેસ્ટ છે એટલે માતા ભગવાન ખૂબ ખૂબ જેની કહેવાય કૃપા આપની ઉપર. હરે કૃષ્ણ. આપણે થોડી વાર કીર્તન લઈ લઈશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે યસ માતાજી, તમે લઈ શકો છો. હરે રામ હરે હરે રામ રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બાનુબા વાઘેલા, રેખા માતાજી, વિક્રમ પ્રભુજી, રીટા માતાજી, હરે કૃષ્ણ. અભિનવ પ્રભુજી, વેલકમ. હરે કૃષ્ણ. અર્ચના માતાજી, માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અશોક પટેલ પ્રભુજી, હરે કૃષ્ણ. જીજ્ઞા ભાલિયા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરે કૃષ્ણ. મિત્ર વૃંદાગોન માતાજી, હરે કૃષ્ણ. કલ્પેશ પરમાર પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કીર્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઉર્મિલા શશી, હરે કૃષ્ણ. ઉર્મિલા માતાજી, સાધુ માતાજી, બે ઉર્મિલા માતાજી છે. હરે સંખ્યા કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણે હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હા પ્રણામ માતાજી. આજે આપણે 2 અધ્યાય પૂરા કરી 3જા અધ્યાય તરફ પ્રયાણ કરી રહ્યા છીએ અને ભગવદ ગીતાનું જ્ઞાન આપણે બધા જે સાથે ભેગા થઈ અને એના ચર્ચા કરી અને લઈ રહ્યા છીએ. તો હવે આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ, ભાવપૂર્વક પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ. આપણને જે ભગવદ ગીતાનું જ્ઞાન ભગવાને આપ્યું છે, હવે જે જ્ઞાન ભગવાને આપ્યું હોય એ તો દિવ્ય હોય અને એ દિવ્ય જ્ઞાન આપણે આજે ભૌતિક દુનિયામાં છે. આધ્યાત્મિક જ્ઞાન છે. હરે કૃષ્ણ માતાજી, હેમલતા માતાજી, હરે કૃષ્ણ. જે આધ્યાત્મિક જ્ઞાન છે એ આજે આપણે ભૌતિક દુનિયામાં લઈ રહ્યા છીએ. તો એ આપણે બધા નસીબદાર તો છીએ,
પણ હવે એની લાયકાત જે આપણે હવે સમજશું આગળ, એ લાયકાત આપણને મળે અને ભગવાનના ચરણોમાં આપણને જગ્યા મળે, એના માટે આપણે ભાવભરી પ્રાર્થના કરીશું. હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે ભગવાન છે એ મૂંગા બૈરાની પણ પ્રાર્થના સાંભળે છે, તો આપણી કેમ નહીં સાંભળે? બરાબર છે. તો મંગલાચરણ લેશું આપણે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीपदकं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सकलरघुनाथान्वितं तं शिवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णादान सगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम હરે રામ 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 હરે હરે. हरे હરે कृष्ण. કૃષ્ણ માતાજી. માતાજી હરે કૃષ્ણ. ઉત્તરા પ્રભુજી ખૂબ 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 સ્વાગત છે આપ સૌનું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો હરે આપણે હરે કૃષ્ણ આપણે 2 અધ્યાય શીખી ગયા. હવે આજે ત્રીજો અધ્યાય ચાલુ કરતા પહેલા ગઈકાલે આપણે સમજ્યા કે 2 અધ્યાયમાં બીજા અધ્યાયમાં ભગવાને આપણને ઘણું બધું, જનરલી મોટા ભાગે ગીતાનું આપણે કહેવાય ને કે બધું જ્ઞાન, અને જે સૌથી પહેલો ઉપદેશ ભગવાને આપ્યો, હું કોણ છું, એટલે બહુ જ મહત્વનો અધ્યાય ગઈકાલે હતો અને સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર હતું ભગવદ ગીતાનું, જે આપણે બહુ ઘણું બધું એમાં આપણે જેને કહેવાય ને કે ઘણું આપણે સમજવાનું છે, શીખવાનું છે, અને આપણે પ્રયત્ન કરીએ છીએ. તો બીજા અધ્યાયમાં શું શીખી ગયા? કોઈને કઈ યાદ છે? ગઈકાલે આપણે શું શીખી ગયા બીજા અધ્યાયમાં? હેન્ડ રેસ કરશો? આપણે ગઈકાલે આપણને બહુ જ ઇમ્પોર્ટન્ટ જ્ઞાન ભગવાને પ્રથમ ઉપદેશ આપ્યો. એ કહેશો ભગવાને આપણને પ્રથમ ઉપદેશ કયો આપ્યો છે? હરે કૃષ્ણ માતાજી. માતાજી આપણે શરીર નથી આત્મા છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ આપ્યો છે, અને અર્જુનના 5 પ્રશ્નોના જવાબ આપ્યા છે. હરી બોલ. થેન્ક યુ માતાજી, ખૂબ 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 આભાર. યસ ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ માતાજી. આમ તો બીજા અધ્યાયમાં બધું જ આવી જાય છે, અને અર્જુનના યુદ્ધ ના કરવાના જે 5 કારણો છે એનો જવાબ, અને શરણાગતિ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ. ખૂબ ખૂબ સરસ. જો બધા જેટલા બી ભક્તો છે બધા, બરાબર, એ બધા ભક્તો આજે જેને કહેવાય ને કે ઘણા ટાઈમથી આઈ થિંક 15 બેચ થી એક લેવલ 1 ના ક્લાસ કરી રહ્યા છે. કારણ કે ભગવદ ગીતાનું જ્ઞાન એટલું બધું ગુહ્ય છે કે આપણે વારંવાર આપણે અભ્યાસ કરશું ને તો યાદ રહેશે. આપણને ભગવાન સમજાવશે, અભ્યાસ યોગ્ય ના કોંતય કહેશે. યસ, જય કિશોરી માતાજી. ભગવાનની વ્યાખ્યા પણ આપેલી છે. યસ, હરી બોલ. ભગવાનની વ્યાખ્યા આપી હતી. બસ પછી જયેન્દ્ર મેવાડા પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતા, દંડવત પ્રણામ. પ્રણામ પ્રભુજી, વેલકમ. હા, આપણે શરીર નથી આત્મા છીએ ઇમ્પોર્ટન્ટ છે. બીજા અધ્યાયનું અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણોના જવાબ આપ્યા છે. અને ભગવાને શ્રી કૃષ્ણ અને અર્જુનને કહે છે કે બધા જીવ મારા અંશ છે, બધાને હું પિતા છું, ને
દેવી દેવતા પશુ પક્ષી ગંધર્વો બધા 84 લાખ યોનિના સર્વેના હું પિતા છું. Yes. આપણે ભગવત સાક્ષાત્કારના 3 તબક્કા પણ કાલે શીખ્યા ને, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. કે આપણે ભગવાન છે, ભગવાનને બધા જાણી શકતા નથી. આપણે આગળ સમજીશું કેમ નથી જાણી શકતા, ભગવાન કેમ બધાને દર્શન દેતા નથી, એ આપણે આગળ સમજીશું. પછી પરાશર મુનિએ વ્યાખ્યા, બરાબર, ભગવાન કોને કહેવાય? ભગવાન કોને કહેવાય? ષડ ઐશ્વર્ય. એ આપણે જોયું કે 6 ઐશ્વર્ય જેની પાસે હોય એ જ ભગવાન કહેવાય. યસ તેસના પટેલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. અને એવું પણ સમજ્યા આપણે ગઈકાલે કે જે ગુરુ અને ભગવાન તરફ શરણાગતિનો ભાવ નહીં આવે ત્યાં સુધી આપણને જ્ઞાન નહીં મળે ગુરુ કે ભગવાન પાસેથી. એટલે અર્જુનની શરણાગતિ જોઈને જ ભગવાને એમને ભાગવત ગીતાનું જ્ઞાન આપ્યું છે. હરી બોલ, બહુ સરસ, એકદમ જેને કહે ને કે પરફેક્ટ છે. મેઇન આપણે આખા અધ્યાયમાં જે ભગવાને જયારે જ્ઞાન આપ્યું, તો જ્ઞાન ભગવાને ક્યારે આપ્યું? કે જ્યારે અર્જુનજી એમ કે છે કે હવે શિષ્ય હમ સાધી મામતામ પ્રપન્ન, જ્યારે એમ કે છે કે હવે હું તમારો શિષ્ય છું, તમારા શરણે છું, હવે હું તમારા શરણે છું, બધું છોડી દે છે અર્જુનજી, બધાનો આશ્રય છોડી દે છે અને ફક્ત ને ફક્ત ભગવાનને કે છે કે હવે હું તમારા આશ્રય. શરણાગતિ આપણે કહીએ છીએ કે હા ભગવાન હું તમારા શરણે છું, ભગવાન તમારા શરણે છું, પણ શરણાગતિનો ભાવ કેવો કહેવાય એ અર્જુનજી પાસેથી શીખવા મળે છે. કે જ્યારે સંપૂર્ણપણે, કે જેવી રીતે દ્રૌપદીજી આપણે જોયું હતું કે જ્યારે એમનું ચીરહરણ થાય છે તો પેલા એ બધા પાસે જાય છે ને, પોતે પ્રયત્ન કરે છે, બરાબર, ખૂબ પ્રયત્ન કરે છે, અને જ્યારે એમ થાય છે કે હવે મારાથી પણ, અને પછી ગોવિંદા કરીને હાથ ઊંચા કરી નાખે છે અને સાડીનો છેડો પોતે છોડી દે છે, ત્યારે ભગવાન છે એમના ચીર પૂરવા માટે આવે છે. તો આવી રીતે શરણાગતિ, દાખલા તરીકે આપણે એક સમજીએ કે કોઈ એક બાળક માતા હોય, બરાબર, એનું બાળક, માતા કામ કરતી હોય છે અને બાળક રડતું હોય છે, તો જ્યારે એ બાળકને માતા શું કરે છે રડે ત્યારે, કે દૂરથી એને એક ચોકલેટ આપી દેશે કે બિસ્કિટ આપી દેશે, બરાબર, કે એ છાણું રહી જાય છે કે નથી રહી જતું, તો પછી છતાં એ રડે તો પછી કદાચ કોઈ વ્યક્તિ હોય એને કહેશે કે તમે જાઓ, બરાબર, અને પછી પણ એ ઘણા બધા પ્રયત્ન કરે, રમકડા આપી દે કે રમકડાથી રમે છે કે નહીં, એવું એ કરે, છતાં પણ જો બાળક રડે અને પછી માતાને એમ થાય કે ના હવે તો મારે એની પાસે જવું જ પડશે, એટલે જ્યારે બાળક સંપૂર્ણ માતાના શરણાગત થાય છે ત્યારે માતા પણ જાય છે. આ આપણા ભૌતિક દુનિયાની અંદર એક શ્રેષ્ઠ ઉદાહરણ કહેવાય. શરણાગતિ અને ભગવાનને શરણે કોઈ વ્યક્તિએ કઈ રીતે શરણે જવું જોઈએ, એ આનો એક બેસ્ટ તમને ભૌતિક દુનિયાની એક એક્ઝામ્પલ છે આ, કે જ્યારે આપણે કઈ રીતે શરણાગત થઈ ગયા, કયા આપણે સંપૂર્ણપણે આપણે કોઈનું ક્યારે માન્યું કહેવાય, બરાબર, ક્યારે આપણે એને શરણે ગયા કહેવાય. તો આ એક બેસ્ટ એક્ઝામ્પલ છે. સેમ એ જેવી રીતે એ બાળક પ્રત્યે જ્યારે માતાને એમ થાય છે કે હવે મારે એની પાસે જવું જ પડશે, એવી રીતે આપણે જ્યારે ભગવાનને શરણાગત થશું તો ભગવાનને કોઈ ડાઉટ કે આવવું જ પડશે. એટલે આપણે એમ કહીએ છીએ કે ફક્ત જે બધા મોટા મોટા યોગીઓ હોય છે, હજારો વર્ષ તપ કરે છે એક સેકન્ડ માટે ભગવાનનું સાક્ષાત્કાર કરવા માટે, તો એના માટે હૃદયમાંથી એક વખત ભગવાનનું જે ઉચ્ચારણ થવું જોઈએ, એ હૃદયથી જ્યારે થાય છે ત્યારે ભગવાન આવે છે. એટલા માટે આપણે આ અધ્યાયની અંદર આ બહુ જ મેઇન વસ્તુ શીખ્યા. સૌથી પહેલી વસ્તુ જે આપણે પ્રેક્ટિકલી આપણે જે ભગવાનને પ્રાપ્ત કરવા હોય, આપણે જેને કહેવાય ને કે હજી તમે બધા જે નવા નવા પાર્ટિસિપેટ છે એ લોકોને થશે કે અત્યારથી તો આ ભગવાનની ક્યાં વાત કરે છે, બરાબર, પણ આની અંદર જે સમજવાનું છે આપણે કે જ્યારે અર્જુનજી એમ કહે છે કે મને કોઈ આનંદ નથી, તો સેમ આપણે પણ એવું છે. આપણને જ્યારે આપણને કોઈ આનંદ આવે એવું કામ કરીએ તો મજા આવે, પણ આપણા લાઈફમાં એવું પણ બનતું હોય છે ને કે આપણને ન ગમતું હોય તો એ કરવું પડે છે ને. તો અર્જુનજી પણ એવું કહે છે કે હવે આ જે યુદ્ધ છે તો પાપ છે, આમ છે, 4-5 કારણો આપી અને કહે છે કે મારે યુદ્ધ કરવું નથી, મને ગમતું નથી, આમાં કોઈ આનંદ નથી. તો સેમ જે અર્જુનજીના પ્રશ્નો છે એ બધા આપણી લાઈફના પણ છે. આપણી લાઈફમાં આપણે પણ ઘણી વખત એવું હોય છે કે નહીં કરવાનું હોય એ આપણે કરવું પડતું હોય છે. તો એ વસ્તુ જ્યારે ભગવાન એમ કે છે, આપણને જ્યારે ભગવાને સમજાવ્યું આગળ 2.41માં નેહાભિક્રમણા સ્વસ્તિ કે પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્ય સધર્મસ્ય, એમ કે છે કે મારા માટે
થોડું કામ કરીશ ને તો પણ તને આનંદ આવશે. આપણને ભગવાન આપણને સમજાવે છે કે કોઈના માટે કામ કરવાથી જે આનંદ આવશે એના કરતા વિશેષ આનંદ જ્યારે ભગવાન માટે કામ કરશું ને તો આવશે. આ શ્લોકમાં ભગવાન આપણને થોડો ભક્તિ યોગ આપી દે છે આપણને અને સમજાવે છે કે ખરેખર આનંદ ક્યારે મળશે. આપણે આગળ પણ સમજીશું. તમે બધાને ધીમે ધીમે આપણે જેમ જેમ જશું ગીતાનું જ્ઞાન આપણે આગળ લેશું એમ આપણને ખબર પડશે. અને ભગવાન અહીંયા જયારે અર્જુનજી એમ કહે છે કે કોઈ આનંદ નથી, ત્યારે ભગવાન એને જવાબ શું આપે છે કે આ કઈ વાત કરે છે, તને કોઈ આનંદ નથી, બરાબર? કે જો તું જીતી જઈશ તો તને આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે અને હારી જઈશ તો સ્વર્ગ મળશે. તો આ એક આપણે ખ્યાલ આવ્યો ગઈકાલે કે સકામ કર્મ જેવું થયું કે આપણે બધા આવું જ કરતા હોઈએ છીએ કે આપણને શું આ વસ્તુ કરીશું તો શું પ્રાપ્ત થશે, આ વસ્તુ કરશું તો શું પ્રાપ્ત. તો આ શ્લોક છે એની અંદર આ જે આપણને ભગવાન સમજાવે છે કે જ્યારે અર્જુનજી એમ કહે છે કે કોઈ આનંદ નથી, તો એ આપણને બધાને રિલેટ કે આપણે જ્યારે આપણને એમ થાય કે આ વસ્તુ કરીએ તો આ મળે, આ વસ્તુ કરીએ તો આ મળે, એટલે આપણને સકામ એટલે કે આપણી ઈચ્છા, સકામ કામ સાથેનું કાર્ય. તો આપણી જે કામના છે, આપણી જે ઈચ્છા છે, એ ઈચ્છા થકી આપણે કામ કરીએ છીએ. કે આપણને આપણે જોબ કરીએ કે કોઈ ધંધે કરવા જાય છે, નોકરી કરવા જાય છે, તો એને શું કરે છે કે આખો દિવસ વર્ક કરે, આખો મહિનો કામ કરે, તો પછી એને સેલરી મળે છે, બરાબર? ફળ એને મળે છે. તો આ ફળ મળવાનું છે એમ જાણીને કામ કરે છે. તો ભગવાન આપણને હવે આ અધ્યાયમાં સમજાવશે કે આપણે શું કરવાનું છે. ફળ પ્રાપ્ત અને કામ કરવાનું છે કે ફળ પ્રાપ્ત થશે કે નહીં થાય એ જાણ્યા વગર કામ કરવાનું છે. આપણને આ અધ્યાયમાં શીખવા મળશે. ત્રીજા અધ્યાયની અંદર આપણને કર્મ એટલે કે કર્મ કેવી રીતે કરવું એ આપણને ભગવાન સમજાવે છે. પછી બીજા અધ્યાયમાં હજી આપણે છે ને પતનના કારણો જોયું ગઈકાલે કે વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે. રાતોરાત કોઈનું પતન થતું નથી, બરાબર? ઘણા લોકો હોય છે, આપણે જોઈએ છે કે એકદમ એને વ્યક્તિ એકદમ ગરીબ હોય ને તો એને લોટરી લાગી જાય છે. તો આ કારણ શું? અને કોઈ વ્યક્તિ એવો હોય કે જે ખૂબ રૂપિયા વાળો હોય અને એકદમ એને શેર બજારમાં બધું ગુમાવી દે છે અને પાયમાલ થઈ જાય છે, બરાબર? તો આ બધું કારણ છે, બરાબર? કે એ શું છે, શેના માટે પતન થાય છે, એ આપણે પણ ગઈકાલે કે કેવી રીતે વ્યક્તિનું પતન થાય છે અને એના આગળ વિશેષ આપણે અહીંથી આજે આપણે કર્મયોગમાં આજે આગળ લેશું આપણે. એટલે કર્મયોગ એ બધા માટે ખૂબ ખૂબ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. અને જનરલી કેવું હોય કે આપણે સ્કૂલમાં પણ ભણતા હોય ને તો પેલા 5 જે પાઠ હોય ને, પેલા 5 પાઠ એ આપણને ભણતા હોય, જનરલ એવું હોય. પછી જેમ જેમ આપણે આગળ જઈએ ને એમ આપણે અઘરું આવતું જાય. તો સેમ એવું છે કે સ્ટાર્ટિંગમાં આપણને કર્મયોગ છે, કર્મયોગ આપણા માટે બહુ મહત્વનો છે અને એ કર્મ કેવી રીતે કરવું એ જાણવું પણ ખૂબ મહત્વનું છે. તો હવે આ અધ્યાયની શરૂઆત થાય છે અર્જુનની મૂંઝવણથી. આપણે આગળ જોઈએ કેવી રીતે થાય છે મૂંઝવણ એને. પછી ભગવાન આપે છે નિષ્કામ કર્મયોગ, જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ બતાવે છે ભગવાન. અને પછી ભગવાન બતાવે છે કર્મકાંડથી કર્મયોગ, કે સકામ કર્મ કોને કહેવાય અને કર્મયોગ કોને કહેવાય અને ખરેખર કર્મયોગ કેવી રીતે કહેવાય એનો સેટ કરવા માટે આપણને ભગવાન સમજાવે છે. તો આ ચિત્રની અંદર આપણને એક ફેમિલી બતાવ્યું છે. ખબર હશે કોઈને આ ફેમિલી કોણ છે? હેન્ડ રેઝ કરશો, કોને ખબર છે આ ફેમિલી કોણ છે? હરે કૃષ્ણ માતાજી. ફોર્ડ કંપનીના માલિક છે. યસ માતાજી, થેન્ક યુ. સુલસના માતાજી, થેન્ક યુ. જો હવે આપણને આ અધ્યાયમાં આમનું એક્ઝામ્પલ કેમ બતાવ્યું છે, તો આ જે ફોર્ડ કંપનીના માલિક છે એ પોતે, બરાબર, એમના પિતા છે હેનરી ફોર્ડ, એના પુત્ર છે આલ્બર્ટ ફોર્ડ. અને એમને આજે એટલું બધું એમની પોતે એમના પિતાને જયારે આ વસ્તુ ખબર પડી, બરાબર, ફોર્ડને જયારે પ્રભુપાદને મળ્યા અને પ્રભુપાદ જયારે એમને કહે છે અને બધું સમજાવે છે, એ વખતે પ્રભુપાદ ફક્ત એક જ ક્વેશ્ચન કરે છે કે તમારા દાદા અત્યારે ક્યાં છે? વ્યક્તિ હોય, ખૂબ પૈસા કમાયા હોય, બધી સંપત્તિ હોય એ મૂકીને જાય છે, બરાબર. એમને બી બધાને ખબર છે, આપણને બધાને ખબર છે કે આપણે કઈ બી સંપત્તિ લઈને જવાનું નથી. અને એમને પ્રભુપાદ સમજાવે છે અને પછી આત્મા પરમાત્માનું જ્ઞાન આપે છે. ત્યારે જે આલ્બર્ટ ફોર્ડ છે એ પોતે પોતાનું એમ કે છે કે મારે બધું કર્મ છોડી અને મારે તમારા શરણે આવવું છે, તમારું દાસત્વ સ્વીકારવું છે.
ત્યારે પ્રભુપાદ સમજાવે છે, પ્રભુપાદ પોતે કહે છે કે ભગવાનની સેવા કરવા માટે આપણે પોતાનું દરેક વસ્તુ છોડવી જરૂરી નથી. ભગવાનની સેવા આપણે અહીંયા જ રહીને, આ અધ્યાયમાં આપણે એ જ શીખવાનું છે. આપણે આ જ દુનિયામાં રહી અને આપણે ભગવાન પ્રત્યે કેવી રીતે કાર્ય કરી શકીએ એ શીખવાનું છે. અને પછી આ અધ્યાયમાં છેલ્લે આપણે જે ઈચ્છા છે એ ઈચ્છા ઉપર આપણે કેવી રીતે વિજય મેળવી શકીએ. બરાબર, આપણો સૌથી મોટો શત્રુ કોણ છે અને સૌથી દુશ્મન કોણ છે એ આપણે અહીંયા શીખવાનું છે. તો આ શ્લોક આપણે કેમ ફરીથી લેવાના છે? આ શ્લોક ગઈકાલે પણ આપણે લીધો હતો ને, કર્મણી વાધિકારસ્તે માં ફલેસુ કદાચન. બધાને ખબર છે આ શ્લોક, બધા એટલે બધા ઘણા બધા લોકો પઠન કરતા હોય છે જાહેર સ્થળે, જેને કહેવાય કે મોટા મોટા મંચ ઉપરથી પણ આ શ્લોક બોલતા હોય છે. શું કહેતા હોય છે? કે આપણે કર્મ કરવાનું છે. બધા ફક્ત એવું સમજાવતા હોય છે કે નીતિપૂર્વક કર્મ કરીએ, બરાબર, કોઈનું મન દુભાવીએ નહીં, અને આપણી ફરજ છે એ બધી આપણે અદા કરીએ એટલે યોગ થઈ ગયો. તો શું ભગવાન આને કર્મયોગ કહે છે? ના, ભગવાન આને કર્મયોગ નથી કહેતા. એને તો આપણે કર્મ કહીએ છીએ. આ જે આપણે કરીએ છીએ એ ફક્ત કર્મ છે. અચ્છા, કર્મ અને કર્મયોગ વચ્ચે શું ડિફરન્સ છે? હરે કૃષ્ણ. કર્મ એટલે આપણે જે આપણા માટે કરીને તે, અને કર્મયોગ એટલે ભગવાન માટે કરી તે. થેન્ક યુ નૈના માતાજી. હરિ બોલ. હરે કૃષ્ણ. યસ અભિતાજી. હરે કૃષ્ણ માતાજી. આપણે જે કાંઈ પણ નિયત કર્મ કરીએ છીએ એ કર્મ આપણા માટે, અને જે ભગવાનને સેન્ટરમાં રાખીને કૃષ્ણ ભાવના યુક્તમાં જે કર્મ થાય એ કર્મ યોગ બની જાય છે. યસ, હરિ બોલ. થેન્ક યુ માતાજી. હવે નવા પાર્ટિસિપેટને થશે, બરાબર, કે આમાં શું ફેર પડ્યો? રોજ આપણે કામ કરીએ છીએ એ કર્મ છે, બરાબર, અને જયારે આપણે ભગવાનને સેન્ટરમાં લાવીએ છીએ ત્યારે કર્મયોગ છે. તો આ કેવી રીતે બની શકે? કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ એ આપણે 5મા અધ્યાયમાં શીખીશું, બરાબર. પણ અહીંયા આપણે એટલું શીખવાનું છે કે આપણે જે બી કામ કરીએ છીએ, સવારથી ઉઠીને સાંજ સુધી આપણે જે બી કાર્ય કરીએ છીએ, એ કાર્ય કરતા કરતા, બરાબર, આપણે વચ્ચે ભગવાનને લાવવાના છે. ભગવાનને એક પણ ક્ષણ માટે આપણે ભૂલવાના નથી. આપણે આગળ આવશે, ભગવાન કહે સતતમ કીર્તનયંતોમાં, એમ ભગવાન આપણને કહેશે કે સતત તમે મારું સ્મરણ કરો. આપણને નરસિંહ મહેતા પણ કહી ગયા, હરતા ફરતા ઘરનું કામ, મુખથી બોલો સીતારામ. તો એ વસ્તુ આપણે કરી શકતા નથી, ખાલી આપણે બોલીએ છીએ. બધા ઘણા લોકો એમ કહેતા હોય છે, હા હું તો 24 કલાક ભગવાનનું નામ લઉં જ છું ને, બરાબર. છતાં એમાં શું ડિફરન્સ છે આપણે અહીંયા શીખવાનું છે. ભગવાન એમ સમજાવે છે કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે. આપણે જે કર્મ કરીએ છીએ એ કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ એ કર્મના ફળ પર અધિકાર નથી. આપણે જે બી કામ કરીએ, દાખલા તરીકે કોઈ કોમ્પિટિશન હોય, એ કોમ્પિટિશનમાં બધા ભાગ, દાખલા તરીકે દોડવાની કોમ્પિટિશન છે, બરાબર છે, તો એ કોમ્પિટિશનની અંદર બધા જ ભાગ લે છે, તો શું બધા જ પહેલો નંબર આવશે? નહીં આવે ને. બધાને પહેલો નંબર નથી મળવાનો. એક વ્યક્તિ છે પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો, 3 વ્યક્તિ આવશે, બરાબર. તો આ વસ્તુ છે એ આપણને ખબર છે, એની પર આપણો અધિકાર ખરો નથી, બરાબર, કારણ કે આપણને નથી કે આપણું પરિણામ કદાપી કર્મના ફળોનું કારણ પણ માનીશ નહીં. કોઈ વ્યક્તિ એમ કે જયારે અર્જુનજી એમ કહે છે કે આ બધાને હું મારીશ, બરાબર, તો મને પાપ નહીં લાગે, એમ કે છે ને. તો ભગવાન શું કહેશે કે જ્યારે તું આ બધાને મારીશ, જો તારા મારીશ ને તો તને પાપ લાગશે, પણ જો હું કહું છું અને તું મારા કહેવાથી એ બધાને મારીશ તો તને એનું ફળ, એનું તને બંધન લાગશે નહીં. એટલે ભગવાન એમ કહે છે કે જે બી કામ કરીએ અને એનું જે આપણને ફળ મળે એનું કારણ પણ આપણે માનવાનું નથી. જનરલી પણ બધા શું કરતા હોઈએ છીએ કે કઈ બી સારું કામ થાય ને તો કે હા જો આ તો મારા કારણે, બરાબર, એમાં પોતાને યશ લે છે. અને જ્યારે કોઈ ખરાબ કામ થાય તો શું કે કોઈની ઉપર ઢોળી દે, બરાબર. હંમેશા બધા શું કરતા હોય છે, અમને તો બહુ અનુભવ છે કે જોબ કરતા હોય તો સારું કામ થાય ને ખરાબ થાય. તો જયારે સારું કામ થાય તો બધા કે હા મેં કર્યું, અને જયારે કોઈ ખરાબ કામ થાય તો કે હા મેં નથી કર્યું. તો આ સારા અને ખરાબ બંનેના ફળનું કારણ છે પોતાને માનવાનું નથી, અને સ્વકર્મ ન કરવામાં પણ થઈશ નહીં. આપણે ગઈકાલે સ્વધર્મ અને નિયત ધર્મ વિશે પણ ગઈકાલે આપણે સમજી ગયા. તો આપણે આ જે કર્મ કરીએ છીએ, બરાબર, એ કર્મ પ્રત્યે આસક્ત પણ થવા નથી. એટલે એવું પણ નથી કરવાનું કે આપણે બસ જે વસ્તુ આપણે ડેઈલી કરતા હોય એની પ્રત્યે આપણને માયા થઈ જાય, મમત્વ.
દાખલા તરીકે કોઈ વ્યક્તિ આખી જિંદગી જોબ કરે, બરાબર, અને પછી રિટાયર્ડ થાય, તો રિટાયર્ડ થયા પછી પણ એને એ વ્યક્તિ એ જગ્યાએ પાછો વારંવાર જતો હોય છે. ખરેખર એને ત્યાં જવાનું કોઈ એને હક હોતો નથી, છતાં પણ એ જગ્યા પ્રત્યે આસક્ત થઈ જાય છે. ઇવન એની ક્યાં વાત કરીએ, આપણે મુસાફરી કરતા હોય અને બસમાં આપણે મુસાફરી કરી અને પછી આપણે જયારે બસમાં ઉતરી જઈએ છીએ આપણે, અથવા તો આપણે કઈ કામ માટે ઉતરીએ, તો આપણે એ સીટ ઉપર આપણે આપણું કંઈક રૂમાલ કે કંઈક મૂકી દેતા હોઈએ છીએ કે આ મારી જગ્યા છે. તો ભગવાન અહીંયા આપણને દરેક શ્લોકની અંદર ભગવાન આપણને સમજાવે છે કે કોઈ જગ્યાએ આપણે આસક્તિ રાખવાની નથી. અહીંયા ભગવાન આપણને સરસ સમજાવે છે. તો શા માટે આવું આપણે કરવાનું છે, બરાબર? તો અહીંયા આપણને સરસ એક્ઝામ્પલ આપ્યું છે કે કોઈ એક ખેડૂત હોય, તો એ ખેડૂત જયારે કોઈ બીજ વાવે છે, કોઈ બી જમીનની અંદર એ બી વાવે છે, તો એ બી વાવે છે તો એ બીજ શું એને પોતે બનાવી શકે છે? બનાવતો, બરાબર? એ જમીન છે, એ જમીન પણ એની પોતાની નથી હોતી. પછી એ જે પાણી વાય છે, એ પાણી પણ પોતાનું નથી, પોતે અર્જિત કરેલું નથી હોતું. અને પછી એ જે કોઈ જેની પણ ફળ ફૂટ લાગે છે, બરાબર, તો એમાં સૂર્યપ્રકાશની જરૂર પડે છે, ચંદ્રની જરૂર પડે છે. તો આ બધું છે એ બધું કાંઈ પોતાનું નથી. કોણ આપે છે? એ બધું ભગવાનનું છે. અને પછી એનામાંથી જે ફળ પ્રાપ્ત થાય છે, એ ફળ તો પછી જો બધું જ ભગવાનનું હોય, તો પછી આ ફળ જે એ ફળ શું આપણે લઈ શકીએ ખરા? તો ભગવાન લઈ જાય ને. હવે આપણે કહીએ છીએ કે ફળ ભગવાનને આપવાનું છે, પણ શું ભગવાન ખરેખર લઈ જાય છે ખરા? આપણે ભગવાનને ધરાવવાનું છે, ભગવાનને અર્પણ કરવાનું છે. પણ ભગવાનને જયારે આપણે આપીએ છીએ તો ભગવાન આપણને અનેક ગણું પાછું આપે છે. ભગવાન શા માટે એમ કે તું તારા ફળ મને અર્પણ કર, તારા ફળ મને અર્પણ કર, બરાબર? શું ભગવાન પાસે ખોટ છે? ભગવાન તો આપણે જોયું કે સડેશ્વર છે એમની પાસે, એમને તો કોઈ ખોટ. પણ ભગવાન આપણને અનેક ગણું આપવા માંગે છે. જ્યારે આપણે ભગવાનને આટલું આપીએ છીએ તો ભગવાન આપણને આપે છે. આપણે ઘણી વખત ટ્રકની પાછળ એક સ્લોગન વાંચેલું હશે, માગો 10 આપે 20 જય દ્વારકાધીશ. આવું મેં એક ટ્રકની પાછળ વાંચ્યું છે. તો આવું સામાન્ય લોકો પણ સમજી શકે છે કે ભગવાનને જ્યારે તમે થોડું અર્પણ કરો છો તો ભગવાન આપણને અનેક ગણું આપવા માંગે છે. ભગવાન આપણને આપવા માંગે છે, પણ આપણે બધા ચમચી લઈને ઉભા રહી જઈએ છીએ. તો આપણને ભગવાનના ફળ આપણને એટલા માટે અર્પણ કરવાના છે, નહીં કે ભગવાનને જોઈએ છે એટલા માટે. અને પણ આગળ આવશે કે શા માટે આપણે ભગવાનને ફળ અર્પણ કરવાના છે. હવે અહીંયા ભગવાન અર્જુન છે ને ભગવાનને એમ કહેશે કે ના પાડશે પોતે, બરાબર, કે તમે સમજાવી દેશે, ભગવાન બધા પ્રશ્નોના જવાબ આપી દે છે. છતાં પણ ભગવાન અર્જુનજી હવે એમ કહેશે કે મારે તો યુદ્ધ કરવું. તો આવું શા માટે કહેશે? તો આપણે બીજા અધ્યાયમાં એક શ્લોક આવી ગયો. એ શ્લોકમાં એવું હતું કે ભગવાન એમ કે છે દૂરેણ હિ અવરમ કર્મ યોગા ધનંજય. એ શ્લોકમાં ભગવાન એવું સમજાવે છે કે જે ખરાબ કર્મ હોય ને એને દૂરથી જ ત્યાગ કરી દેવો જોઈએ, એવું ભગવાન એ સમજાવે છે. એટલે અર્જુનજી એમ કે છે તો જે હું યુદ્ધ કરી રહ્યો છું એ તો ખરાબ કર્મ જ છે ને, તો શા માટે તમે મને યુદ્ધ કરવાનું પ્રેરણા આપો છો? એટલે એ પ્રશ્ન એ જવાબ ભગવાને જે આપ્યો એને પ્રશ્ન તરીકે અર્જુનજી અહીંયા લઈ આવે છે. અને અર્જુનજી કહે છે કે હે જનાર્દન, હે કેશવ, જો તમે કામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? બરાબર, કે ભગવાન તમે તો એમ કીધું કે જે ખરાબ કર્મ હોય એને ત્યજી દેવા. તો અહીંયા અર્જુનજી હે જનાર્દન, હે કેશવ આવા સંબોધન કરે છે. તો ભગવદ ગીતાની અંદર અર્જુનજી ભગવાનને અલગ અલગ 68 રીતે સંબોધન કરે છે. અને દરેક જગ્યાએ જ્યારે સંબોધન કરે છે એનું કંઈક મહત્વ છે. જો એકે એક શબ્દનું મહત્વ છે. આની આ ભગવદ ગીતાની અંદર જે ઉપદેશ છે ભગવાનને આપ્યો અને અર્જુન જે ક્વેશ્ચન કરે છે, તો બંને પ્રશ્ન જવાબ જે છે એમાં એક શબ્દનો આની અંદર મિનિંગ છે, એક પણ અક્ષર છે એના મિનિંગ વગર નથી. તો અહીંયા ભગવાનને હે જનાર્દન કહે છે અને હે કેશવ કહે છે. જનાર્દન એટલે જનનું આદન કરવા વાળા, બરાબર, બધાનું પાલન પોષણ કરવા વાળા. અને કેશવ એટલે ભગવાને કેસી દત્તનો સંહાર કર્યો હતો, એ આપણને બધાને ખબર છે. તો એ એમ કે છે અર્જુનજી અહીંયા એ શબ્દ એટલા માટે વાપરે છે કે તમે તો આવા અસુરોનો સંહાર કર્યો છે અને તમે તો લોકોનો પાલન પોષણ કરો છો, તો મને માટે મારા માટે તમે આવું કર્મ કરવાનું કેમ કહો છો? એટલા માટે અર્જુનજી અહીંયા ભગવાનને હે જનાર્દન, હે કેશવ એમ કહીને સંબોધે છે. અને અર્જુન
એમ થાય છે કે હું ત્યાગ કરું કે કર્મ કરું. કારણ કે ભગવાને આપણે જોયું કે અર્જુનજીને સમજાવીને બધું જ કીધું કે બુદ્ધિયોગ આપણે આપ્યો, સકામ કર્મ આપ્યું, નિષ્કામ કર્મ આપ્યું, પણ અર્જુનજીને તો પહેલેથી શું કરવું છે? યુદ્ધ કરવું નથી. ભગવાને સમજાવ્યું અને છેલ્લે જયારે ભગવાને એમ કીધું દૂરથી ખરાબ કર્મનો ત્યાગ કરી દેવો, બરાબર, ત્યારે અર્જુનજી એમ કે છે તો પછી મારે શું કામ કર્મ કરવું જોઈએ? અને પછી ભગવાને બીજા અધ્યાયમાં જે 70 ભગવાનના લક્ષણો જણાવ્યા, બરાબર, કે જ્યારે કોઈ આત્મ સાક્ષાત્કાર વ્યક્તિ હોય એને ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે તો એ આત્મારામ તરીકે હોય છે, એટલે કે પોતાનામાં જ સંત છે, પોતાનામાં જ આનંદ અનુભવતો હોય છે, બરાબર, એને બીજી કશાની જરૂર પડતી નથી. તો અર્જુનને એમ થાય છે કે મારે કઈ યુદ્ધ કરવું નથી, મારે કોઈ વસ્તુની જરૂર નથી, મારે કોઈ સામ્રાજ્ય જોતું નથી, કે મારે કોઈ વસ્તુનો મને મોહ નથી, કોઈ વ્યક્તિનો મોહ નથી મને. તો હું શું કામ મને એવું સમજાવતા હોય કે વ્યક્તિ છે એનું શ્રેષ્ઠ છે, એનું જે અંતિમ ધ્યેય છે એ જો આત્મારામ તરીકે એને પોતાને રહેવાનું હોય તો માટે હું કર્મ કરું, બરાબર. અહીંયા અર્જુનજી હવે કર્મ કરવાની ના પાડે છે. એમને હવે છે ને ત્યાગ શ્રેષ્ઠ લાગે છે. શા માટે? કારણ કે એ વખતે જ્યારે દ્વાપર યુગ હતો ને એ વખતે પણ ત્યાગનું ખૂબ મહત્વ હતું અને ત્યાગને શ્રેષ્ઠ માનવામાં આવતો હતો. પણ હવેના યુગમાં ભગવાનને ખબર છે, જો ભગવાને આપણા માટે ગીતા કીધી છે તો ભગવાનને ખબર છે કે નેક્સ્ટ યુગ છે, કળિયુગ આવવાનો છે, તો કળિયુગમાં એ ત્યાગ છે શ્રેષ્ઠ નથી. જો એ વખતે પણ અર્જુન ત્યાગ શ્રેષ્ઠ નહોતો, અર્જુનજી અહીંયા ત્યાગ કરી રહ્યા છે તો શા માટે ત્યાગ કરી રહ્યા છે? એમને એવું છે કે આ બધી ઝંઝાળમાંથી છૂટી જાઉં, ત્યાગ કરી દો એટલે, બરાબર, કે ત્યાગ કરીને ભગવત પ્રાપ્તિ કરું. અત્યારે એમને એવું છે કે હું ત્યાગ કરી અને આ ઝંઝાળમાંથી છૂટી જાઉં. સેમ આપણે બધાને પણ ભગવાન આ અર્જુનજી અહીંયા ત્યાગને ભગવાન યશ કરશે તો પછી ભવિષ્યમાં કોણ કર્મ કરશે અને શા માટે કર્મ કરવું જોઈએ એ આપણે હવે અહીંયા સમજવાનું છે. તો ભગવાનને પાછા અર્જુનજી કહે છે કે તમે એક બાજુ એમ કહો છો, બરાબર, કે દૂરથી કર્મનો ત્યાગ કરી દેવો જોઈએ, અને એક બાજુ એમ કહો છો કે ભાઈ આપણું નિશ્ચિત ધ્યેય છે કે વ્યક્તિને આત્મા પરમાત્માનું જ્ઞાન આપતા ભગવાન સાંખ્ય યોગ આપે છે અને સમજાવે છે કે દરેક વ્યક્તિએ પોતે હંમેશા પોતાના નિજાનંદ કે પોતાનો જે આત્માનો જે સ્વભાવ છે એ શું છે એ ભગવાન સમજાવ્યું આપણને કે આત્મા છે એ જેવી રીતે મેં ગઈકાલે કીધું હતું કે ખાંડનો સ્વભાવ છે એનો મીઠાશ છે, નમકનો સ્વભાવ છે એ ખારાશ છે, એમ જે જીવ છે, બરાબર, આ શરીરની અંદર જે આત્મા છે એ આત્માનો સ્વભાવ શું છે? કોઈને કોઈની સેવા કરવી. તો શા માટે કરવા માંગે છે? કારણ કે એનું જે મૂળ સ્વરૂપ છે એ ભગવાનની સેવા કરવાનું છે. તો જો મારું કાર્ય ભગવાનની સેવા કરવાનું હોય તો મારે શા કામ કરવું જોઈએ? તો તમે મને એક બાજુ આમ કહો છો કે કાર્ય કરવાનું અને એક બાજુ તમે મને આવું સમજાવો છો, તો હવે તમે મને એમ સમજાવો કે બે માંથી શ્રેષ્ઠ છે કર્મ કરવું કે ત્યાગ કરવો? એવું ભગવાનને અર્જુનજી પૂછી રહ્યા છે. તો અહીંયા આપણને પણ સમજવાનું છે કે આવી રીતે કરવાનું છે કે જ્યારે આપણે આ ભૌતિક સંસારની અંદર આપણે જીવન જીવીએ છીએ તો બધાને સમસ્યા આવતી હોય છે, કોઈ ને કોઈ નાની મોટી સમસ્યા આવતી હોય છે. તો એ સમસ્યાથી શું દૂર જતું રહેવાનું અને સંસારનો ત્યાગ કરી દેવાનું, કે પછી ભગવાન પ્રત્યે કર્મ કરવાનું? કે જેવી રીતે હનુમાનજીએ ભગવાન માટે થઈને લંકામાં આગ લગાડી હતી, તો આપણે શું કરવાનું છે એ અહીંયા આપણને સમજવાનું છે. હવે અહીંયા આ શ્લોકમાં આપણે સમજવાનું છે કે પ્રત્યેક વ્યક્તિને તેણે ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. તેથી કોઈ પણ મનુષ્ય એક પણ ક્ષણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. આ શ્લોકની અંદર આપણને ભગવાન એવું સમજાવે છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો એ આપણે 14મા અધ્યાયમાં શીખીશું, પણ ગઈકાલે પણ ભગવાને કીધું હતું કે ત્રૈગુણ્યા વિષયા વેદા નિસ્ત્રૈ ગુણ્યે ભવાર્જુન. ભગવાન અર્જુનજીને ત્યારે એમ કે છે કે 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે, પણ જો નહીં ઉઠે તો આ જે 3 ગુણો છે એ કયા કયા છે? તો અને તમસ. આપણે જે બી કર્મ કરીએ છીએ ને એ આ ગુણોના કારણે કરીએ છીએ. એ ગુણોના પ્રભાવ આપણે આવી જઈએ છીએ ને એટલા માટે આપણે કર્મ કરીએ છીએ. અને કોઈ પણ વ્યક્તિ એક પણ એવું નહીં બની શકે કે એ કર્મ નહીં કરે. કોઈ વ્યક્તિ જંગલમાં જાય તો જંગલમાં ગયા પછી પણ એને પોતાના જીવન નિર્વાહ માટે એને કઈ ને કઈ કર્મ કરવું પડે છે. અને છેવટે કઈ નહીં તો આપણે શ્વાસ તો લઈએ છીએ ને, શ્વાસ લેવો એ પણ એક છે. જો શ્વાસ લેવો અટકી જાય તો માણસનું મૃત્યુ થઈ જાય. એટલે કોઈ પણ વ્યક્તિ એક પણ ક્ષણ કઈ પણ કાર્ય કર્યા વિના રહી શકતો નથી. અને આ કાર્ય છે
એ આપણે કઈ રીતે છે એ ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો, એ ગુણોની આપણે 14મા અધ્યાયમાં શીખીશું આપણે. તો જો કર્મ આપણે કરીએ તો એ કર્મ કેવી રીતે કરવાનું, અને જે લોકો કર્મ કરતા નથી અને આવી રીતે સંસારનો ત્યાગ કરી દે છે, અને એ ત્યાગ કરે છે તો એ કેવી રીતે ત્યાગ કરે છે, કે ઘણી વખત કોઈ વ્યક્તિ, હવે ત્યાગ 3 પ્રકારના આવશે, એ આપણે આગળ 17મા અધ્યાયમાં શીખીશું. તો જ્યારે કોઈ વ્યક્તિ હોય એ સંસાર ત્યાગ કરી દે છે કારણ કે એને ઘરે કોઈ તકલીફ છે, અથવા તો ઘણા અત્યારે તો આ જમાનામાં તો તમે જોતા હોય છો કે જે અસામાજિક તત્વો હોય છે એ જ્યારે પોલીસ વાળા પકડી લે છે એમને, ત્યારે શું કરે છે કે સાધુ વેશ ધારણ કરી અને છુપાઈ જાય છે, એટલે જેથી કરીને પકડાઈ ન જાય. આ રીતે હોય છે. જો સાચા સાધુ પણ હોય છે, પણ અત્યારે કળિયુગની અંદર જે સાધુ હોય છે, હવે આપણે જોઈએ છીએ કે આપણે કોઈ યાત્રાધામમાં જઈએ છીએ ત્યાં ઘણા સંન્યાસ વેશમાં, ભગવા વેશમાં બધા હોય છે, અને એ ભગવા વેશમાં એ લોકો હાથમાં મોબાઈલ હોય છે. આ જે ચિત્રમાં દેખાય છે એમાં એમના હાથમાં ઘણી બધી એવી વસ્તુ હોય છે કે જે વસ્તુની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે કરે છે, એટલે કે જે આપણા ઈચ્છાઓને કરવા માટે. તો આવું બધું કરવા માટે જો સાધુ વેશ લીધો હોય તો એ સંન્યાસી કહેવાય જ નહીં ને. ભગવાન આને મિથ્યા અને ઢોંગી કહે છે. ભગવાન આને કે જે વ્યક્તિ એવા હોય કે આ વ્યક્તિ છે એ શું કરે છે કે એને વેશ તો સંન્યાસીનો પહેર્યો છે, છતાં પણ એનું જે કર્મ છે એ કર્મ કેવું છે, તો એ કર્મ તો એવું છે કે બધી પોતાની ઇન્દ્રિયોને સંતોષવાનું કામ કરે છે. એ જો એક હાથમાં સિગારેટ છે, એના હાથમાં મોબાઈલ છે, પછી ઘણી બધી માળાઓ પહેરેલી છે, હાથમાં કડુંદીનું, બરાબર. તો આ બધું જો કરવું હોય તો પછી એ સંન્યાસ લેવાનું એનું કારણ શું? ખરેખર સાચા સંન્યાસી કોને કહેવાય એ આપણને ભગવદ ગીતામાંથી સમજે. જો સંન્યાસી ખોટા હોતા નથી, સંન્યાસ લેવો ખોટી વસ્તુ નથી, સાચા સંન્યાસી પણ હોય છે. જનરલી અત્યારે આપણે શું જોઈએ છીએ કે સંન્યાસી લોકો હોય છે, એસી કારમાં ફરતા હોય છે, એસી હોટલમાં રહેતા હોય છે, એસી રૂમમાં રહેતા હોય છે, બરાબર. એ લોકો બધી સુવિધાઓ, ભૌતિક સુખ સુવિધાઓ સાથે એ બધા જિંદગી જીવન જીવતા હોય છે. તો સંન્યાસી ખરેખર કોને કહેવાય? તો આને સંન્યાસી ન કહેવાય. આ લોકો જયારે આ રીતનું વર્તન કરે ત્યારે એ શું પોતાને જ છેતરે છે, કારણ કે એ પોતે ઉપરથી એવું વર્ચસ્વ બતાવે છે કે પોતે સંન્યાસી છે, અને ખરેખર અંદરથી તો એ લોકો હંમેશા કઈ ને કઈ ઇન્દ્રિય ભોગનો વિચાર કરતા રહે છે. તો આને ઢોંગી કહેવાય એવું ભગવાન અહીંયા સમજાવે છે. તો અહીંયા આપણને આ રાજા ભરતની મૂકવામાં આવે છે. કર્મયોગ જ્યારે કઈ પણ વસ્તુ આપણે સમજવામાં તકલીફ પડે તો આપણા આચાર્ય આપણને કોઈ એક્ઝામ્પલ આપીને સમજાવે છે, કે દ્રષ્ટાંત આપવાથી એને દ્વારા આપણે સમજી શકીએ. અહીંયા ઘણા બધા મારા વરિષ્ઠ ભક્તો છે કે જેમને આ રાજા ભરતની સ્ટોરીની ખબર હશે. તો એને કેવી છે સ્ટોરી? હરે કૃષ્ણ. આજે આપણી પાસે ટાઈમ છે. હરે કૃષ્ણ. રાજા ભરત સ્ટોરી કોઈને કેવી છે? ઓકે. તો આ રાજા ભરત આ છે ને શ્રીમદ હરે કૃષ્ણ માતાજી. હા, બોલો. પિંગલા રાણી અને રાજા ભરતરીની સ્ટોરી હોય છે. રાજા ભરતરી કઈ મોટો રાજા હોય છે પણ બહુ પ્રમાદી હોય છે. પછી પિંગલા રાણી એમને કઈક સાચા રસ્તે વાળે છે, એની સ્ટોરી છે. ના માતાજી, આ છે ને આપણા શ્રીમદ ભાગવતમ ઋષભદેવ જે થઈ ગયા ને એમના પુત્ર ભરત રાજાની સ્ટોરી છે, બરાબર. કે એ છે ને ભાગવતમની અંદર આ સાચી સ્ટોરી છે, બરાબર. આજ આપણે અહીંથી જે બી કથા લઈએ છીએ એમાંથી જ લેતા હોઈએ છીએ. તો હરે કૃષ્ણ. પ્રતાપી પૂરા પૃથ્વીના સામ્રાજ્યના એ રાજા હતા, અને જ્યારે એ ભગવાનના ભક્ત પણ હતા. અને જ્યારે એ 50 વર્ષ પૂરા કરે, બરાબર, અને જ્યારે 51માં પ્રવેશ કરે છે ત્યારે એ શું કહે છે કે હવે વનમાં પ્રવેશ કરવાનો. જો આપણા જે લેંગ્વેજ છે ને, આપણી જે લિપિ છે, શૈલી, આપણે જે શબ્દ બોલીએ છીએ, એ જેને બી એના ઉપર રિસર્ચ કરી અને આ શબ્દ બનાવેલા છે. 51 આપણે દરેક લેંગ્વેજમાં 51 એમ બોલવામાં આવે છે. એક આ વન, બરાબર. તો વન પાછળ આવે છે. તો જ્યારે 50 વર્ષ પૂરા થાય એટલે વનમાં પ્રવેશ કરવો જોઈએ, એ આપણા વર્ષ ઉપરથી આપણે યાદ આવે. એટલા આપણા જે આપણા આગળ જે પૂર્વજો છે, આપણા જે લેંગ્વેજ ની અંદર આ શબ્દ મૂકી ગયા છે કે 51 વર્ષ બેસે એટલે વનમાં પ્રવેશ કર્યો કહેવાય. ત્યારે આપણે ભૌતિક સંસારમાં રહી અને ભગવાનની ભક્તિ કરવાની હોય છે, એવું આપણને અહીંયા આપણે સમજવાનું છે. તો ભરત રાજા શું કરે છે કે એ વખતે એ જમાનાની અંદર
લોકો શું કરતા કે 50 વર્ષ પૂરા થાય એટલે ખરેખર વન હતા ત્યારે એટલા માટે વનમાં જતા રહેતા હતા. કારણ કે જો ઘરે રહીને ભક્તિ કરે તો આટલું મોટું સામ્રાજ્ય હતું, તો પછી એમાં એમને ભાવના, લાગણી, આસક્તિ થઈ જાય ને, એટલા માટે એ વનમાં જતા રહે છે. અને વનમાં જઈ અને પોતે પોતાનું જે નિશ્ચિત જે ધ્યેય છે, ગોલ છે, પ્રાપ્ત કરવા માટે વનમાં જાય છે. જો એ વખતે એમને 5 પુત્ર હતા, એમને 5 જણી નામના પત્ની હતા, અને એ ખૂબ બધા, જેને કહેવાય કે ખૂબ શ્રેષ્ઠ પુત્ર હતા. અને એટલા માટે એમણે પોતાનું રાજ્ય પુત્રોને સોંપી અને જંગલમાં જતા રહે છે. અને જંગલની અંદર આપણે અત્યારે જે નેપાળ છે ને, ત્યાં ગંડકી નદી પાસે કુલહાસ નામનું વન છે, ત્યાં એ જાય છે. અને આપને બધાને ખબર હશે કે એ જે ગંડકી નદી છે, એ ગંડકી નદીની અંદર જે પથ્થર નીકળે છે, એ પથ્થરમાંથી જ અત્યારે જે અયોધ્યામાં રામચંદ્રજીના જે મૂર્તિ બનાવી હતી ને, એ એમાંથી જ બનાવી હતી. તો ત્યાં એ કુલહાસ નામના જંગલમાં એ જતા અને પોતે યજ્ઞ કરે છે અને પોતાનું ધ્યેય પ્રાપ્ત કરવા માટે ઝૂંપડી બાંધીને રહે છે. હવે બને છે એવું કે એક દિવસ ત્યાં એમને કંઈક હિંસક પશુનો અવાજ આવે છે. તો પોતે યજ્ઞ કરતા કરતા ઉભા થઈને જોવા જાય છે. તો જુએ છે તો એક હિંસક પક્ષુ છે ને, એક હરણ જે ગર્ભવતી હતી, એ હિરણીની પાછળ પડે છે. હવે જો જે બી ભગવાનના ભક્તો હોય ને, એને કરુણા તો હોય જ. તો તરત ભરત રાજાને કરુણા આવે છે, અને એટલા માટે એ શું કરે છે કે પેલી હરણી હોય છે ને, ભાગતી ભાગતી નદીને પાર કરવા જાય છે ને, તો એનો પ્રસવ થઈ જાય છે નદીમાં, અને એ હરણી તો ત્યાં મરી જાય છે પ્રસવ થતા. અને જે બાળક હતું, હિરણ હતું, એ નદીની અંદર પડી જાય છે. તો ભરત રાજા છે એને ઉપાડી અને પોતાના આશ્રમમાં લઈ આવે છે, પોતાની ઝૂંપડીમાં લઈ આવે છે, અને પછી એની સાર સંભાળ રાખે છે. જો આટલું કરવું કે અઘરું ખોટું નથી, આ સારી વસ્તુ છે. પણ આમ કરતા કરતા એમણે પોતાની ભક્તિ છોડવાની જરૂર નહોતી. પણ એ શું કરે છે કે ધીમે ધીમે એમને શું થાય છે કે હરણ પ્રત્યે આસક્તિ થઈ જાય છે. હા, અને પછી શું થાય છે કે બસ ધીમે ધીમે એ હરણ ખાધું કે નહીં, હરણ ક્યાં ગયું. હવે હરણ તો આપણને ખબર કે એ તો કેટલું બધું ચંચળ હોય, એ તો આમથી આમ કૂદકા મારતું હોય. એટલે જયારે બાળક હરણ હતું એટલે એની દેખભાળ રાખવા માટે એમને બહુ જ એની ઉપરથી ધ્યાન રાખવું પડતું હતું. એટલે ધીમે ધીમે એના પ્રત્યે આસક્તિ લાગી જાય છે એમને. પછી હરણ એક દિવસ મોટું થાય છે, અને મોટું થાય છે તો એ થોડું દૂર જંગલમાં જતું રહે છે, અને સાંજ પડે તો પાછું નથી આવતું. એટલે પછી રાજા ભરતને ખૂબ ચિંતા થાય છે. એટલા માટે એ આગળ દૂર જાય છે, અને એમ થાય છે કે હું ઉપર ઊંચી ટેકરી પર ચડીને જોઉં તો મને નીચે બધું દેખાય. તો ઊંચી ટેકરી પર ચડી અને એ હરણને શોધતા હોય છે. પણ એમને હરણ મળતું નથી, અને બને છે એવું કે એમનો પગ ખસકી જાય છે, પડી જાય છે. આપણે આગળ બી સમજીશું કે જયારે મૃત્યુ સમયે જે આપણું જેમાં ચિંતન હોય ને, એ આપણને નવો જન્મ. તો એમનું જે ચિંતન કેમાં થાય છે? હરણમાં. તો એમનું નેક્સ્ટ બર્થ થાય છે હરણમાં, અને પછી એ હરણ બની જાય છે. હવે કે એમની જે ભગવાનની ભક્તિ કરી હતી, બરાબર, એટલા માટે એમને નેક્સ્ટ બર્થમાં હરણ થાય છે. પણ એમને હરણ યોનિમાં આગલા જન્મનું એમને યાદ હોય છે કે હું આવી હતો, મારું જેને કહેવાય કે મન આમાં હરણમાં રહી ગયું, એટલે હું હરણ થઈ ગયો. તો એ શું કરે છે કે જે જગ્યાએ બ્રાહ્મણોના આશ્રમ હોય અને બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય ને, એ આશ્રમની પાછળ તે રહેતું હોય, ત્યાં જ ભમ્યા કરે. અને જે બ્રાહ્મણો યજ્ઞ કર્યા પછી પોતે પ્રસાદ લે, પ્રસાદ જે વધે એ ઉચ્ચિષ્ટ એ હરણ એ જ ખાતું, બીજું કઈ ખાતું નહીં. અને પછી આમ કરતા કરતા એને પોતાનો દેહ છોડી દીધો. અને પછી એ બ્રાહ્મણોના ઉચ્ચિષ્ટ ખાતું, એટલે એનો નેક્સ્ટ બર્થ બ્રાહ્મણનો થાય છે. હવે બ્રાહ્મણમાં બર્થ થાય છે, જન્મ થાય છે, તો એમને બધું યાદ હતું. એટલે હવે એ પોતે નક્કી કરે છે કે આ મારે કોઈ પ્રત્યે આસક્તિ રાખવી નથી. હવે ફક્ત મારું ધ્યેય કયું હોવું જોઈએ? ફક્ત ભગવત પ્રાપ્તિ, એવો એ વિચાર કરે છે. અને પછી એ કેવું, કોઈ બી કાંઈ પણ કે તો કોઈ રિસ્પોન્સ આપે નહીં, કોઈને કઈ જવાબ આપે નહીં. અને એટલે પછી એમનું નામ પડી જાય છે જળભરત. હવે શું થાય છે કે જળભરત તો પોતે પોતાના ભક્તિમાં જ લીન હોય, કોઈનું કઈ સાંભળે નહીં, કાંઈ નહીં, બરાબર. અને એટલા માટે એના જે ભાઈ ભાભી હોય છે ને, એ એમને શું કે છે, તમે ખેતરમાં રહો. એ ખેતરમાં આપણને ખબર છે કે બાંચડાઓ બાંધેલો હોય, અને એની પર રહી અને ખેતરનું ધ્યાન રાખવાનું હોય, કે જેથી કરીને બધા પશુઓ હોય એ ખેતરનું અનાજ ખાઈ ન જાય, એવું ધ્યાન રાખવાનું હોય. તો એ જંગલમાં રહેતા હોય છે. હવે બને છે એવું કે એક વખત જે જંગલની અંદર પેલા બધા બલિ ચડાવતા હોય ને, પશુ બલિ ચડાવતા હોય દુર્ગા દેવીને અથવા તો મહાકાળી માને. તો મહાકાળી માને એ જે બલિ ચડાવવાના હોય છે, એમાં એને પશુ બલિની જરૂર હતી, નર બલિની જરૂર હતી. તો પછી એ લોકો જોવે છે તો જળભરતને
લઈ જાય છે અને બલિ ચડાવવા માટે લઈ જાય છે. તો બલિ ચડાવવાની બધી તૈયારી કરે છે, નહીં ધોઈને તૈયાર કરીને બલિ ચડાવવાની તૈયારી કરે છે. તો એ જ વખતે સાક્ષાત મહાકાળી માતા પ્રગટ થઈ જાય છે વીરભદ્ર સાથે. જો મહાકાળી માતા છે એ દુર્ગા દેવીની સ્વરૂપ છે. જેટલા બી દેવીઓ છે એ બધા પાર્વતી માના રૂપ છે, એ આપણને ખબર છે. અને શિવ છે એ આપણને ખબર છે કે ભગવાનના પરમ ભક્ત છે. જ્યારે ભગવાન રામ તરીકે અવતાર લે છે ત્યારે શંકર ભગવાન અવતાર તરીકે પોતે પ્રગટ થાય છે અને દાસત્વ સ્વીકારે છે ભગવાનનું. તો શંકર ભગવાન છે એ તો ભગવાનના પરમ ભક્ત છે, અને એ ભગવાનના ભક્તને કોઈ જો આવી રીતે હેરાન કરે તો એ તો કેમ સહન કરે. તો એ વખતે મહાકાળીમાં વીરભદ્ર સાથે હાજર થાય છે અને બધા જ ગુંડાઓ જે પેલા વાળા હતા એ બધાને એ ત્યાં મારી નાખે છે. હવે જે લોકોના એમના પોતે મહાકાળી માતા એમના દેવી હતા એ છતાં એમને એ બધાને મારી નાખે છે. તો આટલું બધું વૈષ્ણવ જે હોય, જે ભગવાનના ભક્તો હોય, એ આટલા બધા જેને કહેવાય કે મહાન છે એવું આની ઉપરથી આપણને ખબર પડે છે. પછી શું થાય છે કે જળભરતને તો છોડી દે છે. પછી પાછું એક વખત ત્યાં એ જ રાજ્યના રાજા રાહુગણ હતા, એ રાહુગણની સવારી નીકળે છે અને એમાં એક જે આપણે ખબર છે કે રાજાની પાલખીને 4 જણ ઉચકીને જતા હોય છે. તો એમાં એક વ્યક્તિને કઈ વાગી જાય છે, તો એમ કે છે કે હવે આપણે એક વ્યક્તિ બીજો જોશે. જોવે છે તો ગામના લોકો કહે છે કે આ જળભરતને લઈ જાઓ, કે કઈ કામનું નથી એમ. તો પછી જળભરતને એ લોકો પાલખી ઉચકવા માટે લઈ જાય છે. હવે બને છે એવું, જળભરત કેવા હતા કે એ કીડી મકોડાએ પણ એના પગ નીચે ન આવે એ ધ્યાન રાખતા હતા. તો જયારે પાલખી જાય છે તો એ નીચે જોઈને ચાલે કે કઈ કોઈ જીવ જતું નથી ને, એટલે સેજ કૂદકા મારે, ઠેકડા મારે, બરાબર. એટલે પાલખી હાલત ડોળક થાય. તો રાજાથી એક બે વખત જોયું પણ એમનાથી સહન ન થયું. પછી એ ખૂબ છે. પછી તો એ નીચે ઉતરીને કહે છે કે આ કોણ છે, એને પાલખી ઉચકતા નથી આવડતું. અને પછી રાજા ભરતને જેવું તેવું શબ્દ કહે છે. તો પછી એ વખતે રાજા ભરત છે એ પોતાનું મોઢું ખોલે છે અને પછી કહે છે, હું તો આ રાજ્યનો રાજા છે, બરાબર. હું તો આ આખા પૃથ્વીનો સમ્રાટ હતો અને હું એ ભરત રાજા છું. અને પછી એને આત્મા પરમાત્માનું જ્ઞાન આપે છે અને પછી એ જે રાજા રાહુગણ છે એના પગમાં પડે છે. તો આ આપણે અહીંયા શું કામ કથા લીધી છે આપણે અહીંયા? એક જોઈએ આપણે કે કોઈ મળતી વખતે જેનું ચિંતન થાય એમાં આપણી ગતિ થાય, એ તો આપણે આગળ પણ સમજીશું. પણ અહીંયા આપણે એ સમજવાનું છે કે જ્યારે સ્થિતિ પ્રમાણે આપણે ઘરનો ત્યાગ કરવો જોઈએ. જે વખતે આપણે ઘરનો ત્યાગ કરીએ, બરાબર, અને ઘરનો ત્યાગ કર્યા પછી પણ જંગલમાં ગયા પછી અહીંયા ભગવાન આપણને અર્જુનજીને પણ એમ કહેશે કે જંગલમાં ગયા પછી પણ તું તારું કર્તવ્ય તું નિયત કર્તવ્ય તું છોડીશ નહીં. તો જ્યાં સુધી આપણે જે ક્લેરિટી ન આવે, સંન્યાસ લેવાની આપણામાં ક્લેરિટી ન આવે, ત્યાં સુધી આપણે સંન્યાસ લઈ શકતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બોલો. તો આ સ્ટોરી બરાબર રાજા રાવગણની. જો અહીંયા મહાકાળી માતા છે, બધાને મારી નાખે છે. હવે ભગવાન અહીંયા 7મા શ્લોકમાં શું કહે છે કે જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે ને અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે ને તો તે ઘણો જ રાખ્યું છે. અહીંયા આપણે શું સમજવાનું છે કે આપણે જાણીએ છીએ કે આપણું જે કામ છે, આપણું જે કર્મ છે, આપણી જે ઇન્દ્રિયો છે, એ ક્યારે આપણે કઈ બી કામ કરતા હોય ને, બરાબર, તો આપણે આપણા માટે જ કરવા લાગીએ છીએ. ક્યારેય આપણે એવું નથી થતું કે આપણે કોઈ બીજા માટે કામ કરીએ. તો કૃષ્ણ ભાવના યુક્ત વ્યક્તિ હોય ને એ શું કરતો હોય છે કે પોતાની ઇન્દ્રિયો હોય ને એને ભગવાનની સેવા કરે છે. એ શું કરે છે? પોતે આંખથી ભગવાનના દર્શન કરે છે, બરાબર, કાનથી ભગવાનની વાતો સાંભળે છે, મોઢેથી ભગવાનના નામનું જાપ કરે છે. પછી એ શું કરે છે કે એ બીજી વસ્તુ કે દાખલા તરીકે હરે કૃષ્ણ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પ્રણામ. હા, હરે કૃષ્ણ. હા. તો જયારે આપણું જે કર્મ છે એ આપણા માટે નહીં કરવા કરતા જયારે આપણે ભગવાન પ્રત્યે કરીએ છીએ ને કર્મ, તો કર્મ ખૂબ ચડિયાતું છે. અહીં ભગવાન કર્મ યોગની વાત કરે છે. અહીંયા આપણને કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ એવું સમજાવવા માંગે છે કે જ્યારે આપણે કોઈ કર્મ કરીએ છીએ અને એ કર્મનું બંધન આપણને ક્યાં નથી લાગતું કે જ્યારે એ કર્મ આપણે ભગવાન માટે કરીએ છીએ ત્યારે આપણને એ કર્મનું બંધન લાગતું નથી. એ વ્યક્તિ અહીંયા ખૂબ ચડિયાતું આપણને સમજાવવામાં આવે છે. હવે ભગવાન અહીંયા શું કહે છે? નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો હય કર્મણઃ
તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. નિયતમ કુરુ કર્મ. આપણે નિયત કર્મ વિશે આપણે ગઈકાલે પણ સમજ્યા અને આજે પણ સમજવાનું છે કે જે આપણા વર્ણ આશ્રમ ધર્મ પ્રમાણે આપણો ગુણ અને જેવા આપણા કર્મ છે એ પ્રમાણે આપણે આપણું કર્મ કરવાનું છે. એવું નથી કે કોઈ બ્રાહ્મણ હોય અને બોર્ડર ઉપર જયારે એ જોબ કરે છે તો એ ક્ષત્રિય થઈ જાય છે, બરાબર? તો એનો જન્મ બ્રાહ્મણ કુળમાં છે પણ એનું કર્મ કયું છે? ક્ષત્રિયનું. તો એ જયારે એનું નિયત કર્તવ્ય કર્મ છે એ કરવું છે, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. અને ભગવાન શું કે છે? શરીર યાત્રા પીચતેન પ્રસિદ્ધ યદ કર્મણ. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરતો નથી. કોઈ પણ વ્યક્તિ એક પણ ક્ષણ કર્મ કર્યા વગર રહી શકતું નથી. અને પોતાનું જે જીવન નિર્વાહ છે એનો કરવા માટે એને કર્મ પડે છે ને કરવું પડે છે. આ બાજુમાં એક સરસ ફોટો આપ્યો છે, કોઈને ખબર છે કોણ છે? ભક્તિ વિનોદ ઠાકોર. હરી બોલ. થેન્ક યુ સુલોચના માતાજી, કીર્તિ માતાજી. આ ભક્તિ વિનોદ ઠાકોર કોણ છે? આપણા જે ઇસ્કોન સંસ્થાપક આચાર્ય શીલા પ્રભુપાદના ગુરુ શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજ એમના પિતાશ્રી છે. હવે એ જમાનામાં એ આજથી 200-300 વર્ષ પહેલા એ જજ હતા, કોર્ટની અંદર જજ હતા અને એટલા બધા નિપુણ હતા. જે કામ બીજા લોકો અડધી કલાકમાં કરે ને એ કામ જે બીજા લોકો 8-10 દિવસમાં કરે ને એ અડધી કલાકમાં કામ કરી નાખતા હતા. એટલા બધા એ ખૂબ નિપુણ હતા. અને એવું નહીં કે એ કામમાં નિપુણ હતા. એ વ્યક્તિ છે કે આજથી 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ કૃષ્ણ ભગવાન જે છે એમને પોતે ચૈતન્ય મહાપ્રભુ તરીકે અવતાર લીધો હતો. આપણે આગળ ડિટેલમાં સમજીશું કે અત્યારે પશ્ચિમ બંગાળની અંદર ચૈતન્ય મહાપ્રભુ છે એ પ્રભુની જે જન્મની જે સ્થળ છે એ આ ભક્તિ વિનોદ ઠાકોરે શોધ કરી હતી. એમને બધે દસ્તાવેજ, બધા પુરાવા સાથે એ પોતે આ જગ્યાની શોધ કરી હતી. જેવી રીતે આપને બધાને ખબર હશે કે જે આપણું વૃંદાવન છે એ આજથી 500 વર્ષ પહેલા નષ્ટ થઈ ગયું હતું. બધું યમુના નદીનો પ્રવાહ એની પર વહી ગયો. પણ આપણા જે 6 ગોસ્વામી છે એ 6 ગોસ્વામીઓએ એ આખી વૃંદાવનની લીલા છે ઉજાગર કરી હતી. અત્યારે જે આપણે વૃંદાવન જોઈ રહ્યા છીએ એ આખા વૃંદાવનની લીલા, કઈ લીલા ભગવાને ક્યાં કરી હતી એ સ્વયં ભગવાને એમને, અને પછી એમણે કર્યું હતું કે અહીંયા ભગવાનનો જન્મ થયો છે, અહીંયા ભગવાને આ લીલા કરી છે. એ આપણા 6 ગોસ્વામીએ જે આપણા પરંપરામાં આચાર્ય છે એ લોકોએ એની શોધ કરી હતી. સેમ શ્રી ભક્તિ વિનોદ ઠાકુરે આ ચૈતન્ય મહાપ્રભુનું જે જન્મ સ્થળ છે માયાપુરની અંદર અત્યારે છે, અને જે આપણે સૌથી પહેલા પીપીટીમાં જોયું હતું કે આપણા ઇસ્કોનનું સૌથી મોટું મંદિર માયાપુર બની રહ્યું છે. એ માયાપુર મંદિર છે ને એ માયાપુર મંદિરની એ જે જગ્યા છે એ જગ્યાએ ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો છે એ જગ્યાની એમણે શોધ કરી હતી. તો આ ભક્તિવિનોદ ઠાકોર છે. માતાજી. હા હા, હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી, યોગપીઠ. હા, ત્યાં અત્યારે છે, હજી હાલમાં બી છે. એમને એટલું બધું સરસ કામ કરતા હતા, છતાં પણ એમને છે ને હવે કે મારે રિટાયરમેન્ટ લઈ લેવું છે, હવે મારે ઉંમર થઈ ને, આપણે કેમ કે વનમાં પ્રવેશ કરે એટલે આપણે ભક્તિ કરવી જોઈએ. તો એમને એમ કીધું કે હવે મારે હું નિવૃત્તિ લઈ લઉં છું, અને એ પોતે જોબ છોડી દે છે. તો બને છે કેવું કે જેવા એ જોબ છોડીને જાય છે તો કામ છે એ ખોરંભાઈ જાય છે. અને પછી એ અંગ્રેજો ત્યારે રાજ કરતા હતા, અને અંગ્રેજોના અધિકારીઓ છે એમને ઘરે કેવા આવે છે કે તમે તમારી ભક્તિ કરો, બરાબર, પણ સાથે સાથે તમે અહીંયા અમારું કામ પણ કરો. તો એમ એ કહે છે કે મારી પાસે સમય નથી આવવા જવાનો, મારી પાસે ટાઈમ નથી, અને હું કઈ આવવાનો નથી. તો અત્યારે આપણા ઇતિહાસમાં આવો પહેલો અને છેલ્લો એક્ઝામ્પલ છે કે એમના માટે સ્પેશિયલ માયાપુરથી કલકત્તા સુધીના 4 બોગીની ટ્રેન ચાલુ કરી અને એમાં પાટા નખાવ્યા છે, અને હાલમાં પણ ત્યાં છે. વિચાર કરો કે આ છે ભક્તિવિનોદ ઠાકોર. એ ગૃહસ્થ હતા, એમને બાળકો, પત્ની બધું જ હતું, છતાં પણ એ ભગવાનની ભક્તિ કરતા હતા. તો અહીંયા આપણે આ જ કહું છે, નિયત કર્તવ્ય કર્મ કરતા કરતા આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. આ પરથી આપણે એ શીખવાનું છે. તો હવે આપણે કેવી રીતે કહી શકીએ કે આપણે તો નિયત, હવે આપણે આગળ સમજીશું કે કોઈ બી કર્મ હોય એ કર્મ કરીએ એટલે પાપથી આવું થઈ જ જાય. આપણે આગળ સમજીશું કે કોઈ બી કર્મ એવું નથી કે એ કર્મ છે કરવાથી આપણે એની ઉપર પાપ ન લાગે.
ડગલે ને પગલે આ શાકાહારી હોય માંસાહારી હોય કઈ બી કર્મ કરતા હોય, આપણે અહીંથી જોબ કરવા જઈએ તો આપણે ગાડીમાં જઈએ, સ્કૂટર ઉપર જઈએ તો એ રસ્તા ઉપર કેટલા બધા જીવજંતુ મળી જતા હોય છે. તો કઈ બી આપણે કર્મ કરીએ ને, કોઈ પણ કામ કરીએ, રસોઈ બનાવીએ તો રસોઈ બનાવતી વખતે બી હવામાં બધા જંતુ મળી જતા હોય છે. આપણે સ્નાન કરીએ તો ઘણા બધા જે સૂક્ષ્મ જીવાણુ હોય એ મરી જતા હોય છે. તો શું સ્નાન નહીં કરવાનું? તો શું કર્મ નહીં કરવાનું? બરાબર. તો હવે આ કર્મ કેવા હોય, કઈ રીતે કરવા જોઈએ એ આપણને અહીંયા સમજવામાં આવે છે. જો તમે ભગવદ ગીતા જાતે વાંચશો ને તો આવું ક્યાંય તમને જોવા મળશે નહીં કે ક્યાં એવું લખ્યું છે કે ક્યાં કર્મ છે ક્યાં વિકર્મ. પણ આપણને આચાર્ય છે એ ગીતાની અંદરના શ્લોક ઉપરથી આપણને સમજાવશે અને આપણને સ્પેશિયલ આખું લખીને આપી દે છે કે જો આને કર્મ કહેવાય, આને વિકર્મ કહેવાય, અને બધું ભગવદ ગીતામાંથી જ આપણને જાણવા મળે છે. તો સૌથી પહેલું છે વિકર્મ. તો જો આ શબ્દ ઉપરથી ખબર પડે, વિ એટલે વિરુદ્ધ કર્મ, બરાબર. વિકર્મ જ્યારે એવું કર્મ છે કે જે ખરાબ કર્મ છે, અથવા તો ભગવાનના નિયમો એટલે કયું? શાસ્ત્ર. ભગવાને નિયમો બનાવવા માટે શું લખ્યું છે? શાસ્ત્ર છે, બરાબર. તો એ શાસ્ત્રના નિયમનો જ્યારે ભંગ કરવામાં આવે છે એને વિકર્મ કહેવામાં આવે છે. આવું થાય છે વિકર્મ. એટલે જે અત્યારે જે લોકો બી ખોટું ખરાબ કર્મ કરે છે એ બધા વિકર્મમાં આવી જાય. અને બીજું આવે છે કર્મ. હવે કર્મ એટલે જે આપણે બધા કરીએ છીએ એ, બરાબર. અને એને આપણે સકામ કર્મ પણ કહી શકાય કે જ્યાં આ ભૌતિક દુનિયાની અંદર આપણે આપણી ઈચ્છા, બરાબર, આપણી ઈચ્છાને સાથે જોડી દે કર્મ સાથે, એટલે સકામ કર્મ. સકર્મ, સકામ, કામ સાથેની કર્મ. એટલે જ્યારે આપણે સારા કર્મ બધા આપણે કરીએ છીએ, આપણે જો અહીંયા જેટલા બધા આપણે બેઠા છીએ બધા સકામ કર્મ કરવા વાળા હોય, કોઈ વિકર્મ કરવા વાળા હોય તો અહીં બેઠા જ ના હોય, બરાબર. તો સકામ કર્મ એટલે કે જ્યારે આપણે સારા કર્મ કરીએ છીએ, બરાબર. કે તમે કોઈ વ્યક્તિ બાળ હોય, બરાબર, તો તમે એને હેલ્પ કરો. કોઈ ઘોડું વ્યક્તિ હોય એને રસ્તો પાર કરાવો, બરાબર. અથવા તો તમે કોઈ એવું કામ કરો કે તમે દાન કરો, કોઈ જગ્યાએ તમે ડોનેશન આપો, બરાબર. તો એ આપણે જયારે કર્મ કરીએ છીએ તો આપણે શું થાય છે કે આનું આપણને સારું ફળ મળશે. એટલે આવું સારું છે એવું એ આપણે એની આપણને ફળ પણ સારું મળે છે, બરાબર. જયારે સારું કર્મ કરીએ તો એનું સારું ફળ મળે, બરાબર છે. તો એને સકામ કહેવાય. તો ભગવાન આપણને એ પણ સમજાવશે કે આ પણ નથી કરવાનું. પછી આવશે નિષ્કામ કર્મ. હવે નિષ્કામ કર્મ એટલે શું? કે એમાં આપણે બધા કહેતા કે હું તો કામ કરું છું પણ હું કોઈ ફળ રાખતો નથી, હું કોઈ દિવસ એવું વિચારતો નથી કે મને આનું ફળ મળે. તો આવા વ્યક્તિ હોય ને, જનરલી એવું બધું બોલતા હોય છે પણ મનમાં તો ફળની ઈચ્છા હોય. બધા બોલે તો ખરા, હું કામ કરું છું, હું દાન કરું છું, આપણે કઈ ફળની આશા નથી, પણ મનમાં તો થોડી ઊંડે કામના હોય કે ના પુણ્ય કર્મ મળશે તો આપણને નેક્સ્ટ બસારો મળશે. અથવા તો ઘણી વખત આપણે એવી ઈચ્છા રાખતા હોય, બરાબર, કે આ કર્મ આ પુણ્ય કરીશું તો આપણા ઘરમાં સારું થશે, બરાબર. એટલે કઈ અંદરથી આપણને એવી ભાવના તો હોય, પણ એક સદભાવ બી કરતા હોય ઘણા લોકો. દાખલા તરીકે જલારામ બાપાના મંદિરે આપણે જોઈએ છીએ અત્યારે વીરપુરની અંદર છે, તો ઘણા લોકો એમને પૈસા આપે છે ને એમને અનાજ આપે છે. તો આ નિષ્કામ કર્મ હોય છે. પણ હવે આ નિષ્કામ કર્મ પણ આપણને બંધનમાં રાખે છે. એ કઈ રીતે આપણે આગળ સમજીશું? તો આપણે કરવાનું છે અકર્મ. તો અકર્મ કેવી રીતે? ઉપરનું નિષ્કામ કર્મ છે ને કે જેમાં આપણે શું ઈચ્છા નથી રાખી ફળની, એ ફળની ઈચ્છા નથી રાખવાની, પણ સાથે એ કામ કરીએ છીએ એ કામ ફક્ત ભગવાન પ્રીત્યાર્થે, ભગવાનના પ્રસન્નતા માટે જો કરવામાં આવે ત્યારે એ કર્મ થઈ જાય છે અકર્મ. અને આ એ અકર્મ છે ને, એ અકર્મ છે એ જ બંધનમાં રાખતું નથી. કર્મ અને ખરાબ કર્મ બંનેનું બંધન લાગે છે. તો કેવી રીતે? હવે ખરાબ કર્મ છે એ તો નરકમાં ગતિ કરે જ છે, બરાબર. સારા કર્મ કરે તો શું આપણને સ્વર્ગલોક, સારા કર્મ કરે તો સારી જગ્યા મળે ને. તો ભગવાન આગળ સમજાવશે, ક્ષીણે પુણ્યે મૃત્યુ લોકમ વિશંતિ. જેવા આપણા સારા કર્મ પતી જશે એટલે પાછા મૃત્યુ લોકમાં આપણે પાછા આવવું પડે છે. એટલા માટે સારા કર્મ પણ નહીં કરવાના, ભગવાનની સેન્ટરમાં રાખીને કરવાના છે. આપણને ભગવાન 18માં સમજાવશે કે દાન, યજ્ઞ અને તપ ક્યારેય છોડવાના નથી, કરવાના તો છે, પણ આપણે કેવી રીતે કરવાના છે અહીંયા આપણને સમજવા મળે છે. હવે આપણે દાન કરવું જોઈએ 17મા અધ્યાયમાં શીખીશું, પણ અહીંયા આપણે આટલું 3જા અધ્યાયમાં શીખી લઈએ કે આપણે એવું કર્મ કરીએ કે જેથી કરીને આપણને લાગે. તો ઘણા લોકો એમ કહેતા હોય છે ને કે અમે તો સારું જ કામ કરીએ છીએ, અમે તો ખરાબ કામ કરતા જ નથી, પણ અમારી સાથે કેમ ખરાબ થાય છે? બરાબર. આજે સવારમાં જ
લેવલ 2 માં બધા વાત કરી રહ્યા હતા કે સારા કર્મ કરીએ છીએ છતાં પણ ખરાબ વસ્તુઓ કેમ થાય છે, બરાબર. અને ઘણા એવા લોકો હોય છે કે ખૂબ ખરાબ હોય છે પણ છતાં એ લોકો સાથે સાવ સાવ થતું હોય છે, બરાબર. તો આનું કારણ શું છે? તો આ એક ચાઇનીઝ બાંબુનું અહીંયા એક્ઝામ્પલ આપેલું છે. જ્યારે એ બાંબુ છે એટલે કે વાંસ, એને જ્યારે રોપવામાં આવે છે તો ઘણા મહિના સુધી એ રોપ્યા પછી એનો ફણગો ફૂટતો નથી, એટલે કે એનું વૃદ્ધિ થતી નથી. એને રોજ આપણે પાણી પાઈએ, બરાબર, રોજ એને ખાતર નાખીએ, બધું જ કરવાનું, એનો સૂર્યપ્રકાશ મળે, એને બધું જ થાય, પણ એની વૃદ્ધિ થતી નથી. પછી અમુક એનો જે સમય આવે એટલે ઓટોમેટિક એ એકદમ જેને કહેવાય ને કે દિવસ રાત વૃદ્ધિ થવા માંડે છે. તો આને આપણે કેવી રીતે સમજીશું? તો આપણા જે કર્મ છે, બરાબર, એમાં પ્રારબ્ધ, અપ્રારબ્ધ અને સંચિત કર્મ, એ 3 જાતના કર્મ આપણે કરી રહ્યા છીએ. કે જ્યારે આપણે આવા આપણા હોય છે કે દાખલા તરીકે અત્યારે જે કોઈ વ્યક્તિ છે એ ખૂબ સારા કર્મ કરે છે છતાં પણ એને ફળ છે એ ખરાબ મળે છે. તો આવું કેમ થાય છે? તો આપણા સારા કર્મની અને ખરાબ કર્મની એ 2 ફાઇલ ચિત્રગુપ્ત ચોપડામાં અલગ અલગ હોય છે. જ્યારે આપણે સારા કર્મ કરેલા છે એનું ફળ આપણને મળશે, બરાબર. અત્યારે જયારે એને ખરાબ ફળ મળી રહ્યું છે તો એનો અર્થ એમ છે કે એની અત્યારે પાપ કર્મની ફાઇલ ખુલી ગઈ છે, એટલા માટે એને અત્યારે ખરાબ એના જે ફળ પ્રાપ્ત થઈ રહ્યા છે. એવી જ રીતે સેમ કોઈ વ્યક્તિ ખરાબ કર્મ કરી રહ્યું છે છતાં એને સારા ફળ મળે છે, તો અત્યારે એની જે આગળના જન્મમાં આગળ કર્મ કર્યા છે એના ફાઇલ ખુલી છે, એટલે એ અત્યારે ખુલી છે. તો અત્યારે એ કાંઈ પણ કરશે તો એ સારું જ થશે, બરાબર. ઘણા આપણે કહેતા હોય છે હા અત્યારે એના દિવસો અત્યારે એનો સમય છે, તો એવું હોય છે. તો આમાં થાય છે શું કે જ્યારે આપણે જયારે ભગવાનનું નામ લઈએ છીએ, આપણે કહીએ છીએ ને કે ભગવાનનું નામ, બધા જ કર્મ ભગવાન આપણને સમજાવશે 18 અધ્યાયમાં થઈ જાય છે. ભગવાનનું આપણે નામ લઈએ છીએ તો નો ડાઉટ આપણા બધા જે જ્યારે કોઈ ખરેખર હૃદયથી એક વખત ભગવાન નામ લે તો ભગવાન કહે છે કે હું એના પાપ કર્મો નાશ કરી દઉં છું. પણ શું થાય છે કે અત્યારે વર્તમાન આપણે શું કરીએ છીએ? દાખલા તરીકે આપણે ગાડી લઈને બહાર જઈએ છીએ અને આપણી ગાડી ક્યાંક અથડાય છે અને એ વખતે આપણે જે પ્રતિક્રિયા આપીએ છીએ એ ક્રિયા આપણા તરત જ આપણા જેને કહેવાય કે કર્મને ફળ સંચિત કરે છે અને એ સંચિત કર્મ થઈ જાય છે. જેવા આપણે એ કર્મ આપણે કરીએ છીએ તો એ વખતે આપણે એક નવો જન્મ પણ આપણે સંચિત કરી દઈએ છીએ કે જે આપણી પ્રતિક્રિયા હોય તો આપણે એક મિનિટે આપણે જે બી કર્મ કરીએ છીએ એ કર્મ કરતા કરતા આપણે સંચિત કર્મ કરી રહ્યા છીએ. આપણા કર્મ છે એને આપણે એનો બીજ રોપી રહ્યા છીએ. તો આ કર્મ છે પછી જ્યારે એ બીજ અંકુરિત થશે ત્યારે પાછા બહાર આવશે. તો આ ક્રિયા છે ચાલુ જ રહેવાની છે. આપણા પાપ કર્મ છે, જો આપણે ભક્તિ કરશું તો નષ્ટ થશે, પછી પાછા આપણે પાપ કર્મ કરતા રહેશું, પાપ કર્મ કરશું અને પાછા સંચિત થતા રહેશે અને પાછા આપણે ભગવાનની ભક્તિ કરશું. તો શું આમાંથી નહીં છૂટી શકાય? ના, આમાંથી છૂટી શકાશે. એ પણ આપણે આગળ સમજીશું. તો અહીંયા હવે આપણને ભગવાન શું સમજાવે છે? યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. અહીંયા ભગવાન કહે છે વિષ્ણુ પ્રીત્યાર્થે એટલે કે યજ્ઞ તરીકે કર્મ જોઈએ. હવે અહીંયા આપણને સમજીશું કે હમણાં આપણે આગળ સમજીશું કે યજ્ઞ એટલે શું, બરાબર. તો યજ્ઞના 2 અર્થ થાય છે. યજ્ઞ તો આપણે આ સ્વાહા યજ્ઞ કરીએ છીએ એ યજ્ઞ તો ખરો જ, બરાબર. અને બીજો યજ્ઞ એટલે કે જે વિષ્ણુ ભગવાનનું એક નામ પણ યજ્ઞ છે. કેવી રીતે? તો દક્ષ પ્રજાપતિ અને આકૃતિ માતાના પુત્ર તરીકે ભગવાને યજ્ઞ તરીકે વર્તવ્યો છે. એટલે કે જે બધા યજ્ઞ કોઈ બી કરે છે ને એ યજ્ઞનું ફળ કોને આપે છે? એ બધા યજ્ઞ ખરેખર દેવોની સંતુષ્ટિ માટે હોય છે, પણ છેલ્લે આહુતિ કોને આપવામાં આવે છે? વિષ્ણુ ભગવાનને. જે બી લોકો યજ્ઞ કરતા હશે, કોઈ બ્રાહ્મણ હશે તો એ લોકોને ખબર હશે કે યજ્ઞ તરીકે ભગવાનને જ્યારે છેલ્લે યજ્ઞ તરીકે આહુતિ આપવામાં આવે છે ત્યારે યજ્ઞ છે પૂરો થાય છે. તો અહીંયા આપણે શું સમજવાનું છે કે યજ્ઞ તરીકે વિષ્ણુ પ્રીત્યાર્થે એટલે ભગવાનની પ્રત્યે ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવું જોઈએ, નહીતર આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. તો શું કરવું જોઈએ? ફક્ત ને ફક્ત આપણે જે બી કામ કરીએ, બરાબર, એ ભગવાનને અર્પણ કરવું જોઈએ. હંમેશા હે તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. જો
મુક્ત કર્મના બંધનથી મુક્ત થવું હોય, આપણે આગળ સમજ્યા કે નિષ્કામ કર્મ અને સકામ કર્મ બંને કર્મ છે એ બંધનમાં બાંધે છે. તો શું કરીએ કે જેથી કરીને આપણને બંધન ઉત્પન્ન થાય નહીં? ત્યારે અહીં ભગવાન સમજાવે છે કે ફક્ત ને ફક્ત ભગવાન પ્રીત્યાર્થે. હવે આ કર્મ કેવી રીતે કરવાનું? પ્રીત્યાર્થે. કે દાખલા તરીકે આપણે આગળ સમજીશું કે આપણે રસોઈ બનાવીએ છીએ તો રસોઈ બનાવીને પણ ભગવાનને પહેલા અર્પણ કરવું જોઈએ, બરાબર? નહીતર આપણે જો ખાશું આપણે ભગવાન અર્પણ કર્યા વગર તો પછી આપણને પાપ લાગશે. એ આપણે આગળ સમજીશું. એટલે મેઇન કારણ શું છે કે મેઇન એ વસ્તુ છે કે જ્યારે આપણે જે બી કામ કરીએ છીએ એ કામ જો ભગવાનને અર્પણ કરીશું, ભગવાનની પ્રસન્નતા માટે કરીશું તો એ ક્યારે આપણને બંધન લાગશે નહીં. હવે આપણે યજ્ઞની વાત કરી, બરાબર? તો યજ્ઞ કેવી રીતે કરવાના? તો આપણને ખબર છે કે વિષ્ણુ પુરાણમાં એક શ્લોક આવે છે, કૃત્યયે ધ્યાયંતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે. તો કૃત્યય એટલે સત્યયુગમાં શું હતું? સતયુગનો ધર્મ શું હતો? તપ. આ બતાવ્યું છે ચિત્રની અંદર. સતયુગનો ધર્મ શું હતો? તપ. શા માટે? કે સતયુગની અંદર લોકોનું જે આયુષ્ય છે એ 1 લાખ વર્ષનું હતું. એટલા માટે એ લોકો હજારો વર્ષ તપ કરી શકતા હતા અને એટલા વર્ષો તપ કરી અને પછી ભગવત પ્રાપ્તિ કરી શકતા હતા. સતયુગની અંદર આપણે હજારો વર્ષ તપ કરતા હતા ત્યારે થતી હતી. પછી ત્રેતાયા યજતો મખે. જ્યારે ત્રેતાયુગ આવ્યો ત્યારે એ યુગની અંદર યજ્ઞ કરી અને લોકો એમની પોતાની જે ભગત પ્રાપ્તિ છે કરી શકતા હતા. તો ત્રેતાયુગની અંદર શું હતું કે ત્રેતાયુગની અંદર જે મનુષ્યનું જે જીવન છે એ 10,000 વર્ષનું હતું. એટલા માટે એ વખતે બધા તપ નતા કરતા. શું કરતા હતા? યજ્ઞ કરતા હતા અને યજ્ઞ કરીને ફળ પ્રાપ્ત કરતા હતા. પછી દ્વાપરે પરિચર્યા. તો દ્વાપર યુગની જે યુગ હતો તો આપણે જે અર્ચા વિગ્રહની સેવા કરવાની હતી. તો અર્ચા વિગ્રહ એટલે શું? અચ્છા, વિગ્રહ અને મૂર્તિ એ અલગ છે, ખબર છે ને? હરે કૃષ્ણ કોઈ કહેશે અર્ચા વિગ્રહ શું કહેવાય અને મૂર્તિ શું કહેવાય? હા, લોકો કહેતા હોય છે કે હરે કૃષ્ણ. હા, બોલો માતાજી. મૂર્તિની પૂજા એટલે કે આપણે ધારો કે ઘરમાં મૂર્તિ હોય કે ધારો કે કોઈ સરદાર વલ્લભભાઈનું કે ગાંધીજીનું બહાર પૂતળું હોય, એનું રાષ્ટ્રીય તહેવાર વખતે જે પૂજા અર્ચના કરે એ. પણ વિગ્રહ પૂજા એટલે કે ભગવાનના મંદિરમાં જે એમને પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય મૂર્તિ, એની પૂજા એ વિગ્રહ પૂજા. યસ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ લતા માતાજી. હરે કૃષ્ણ. તો જો હરે આપણે જે કૃષ્ણ માતાજી, આપણા ઘરની અંદર મંદિરમાં પૂજા હોય એ બી વિગ્રહ પૂજા જ કહેવાય ને? હા માતાજી, આપણે મૂર્તિ નથી કહેવાતી એને, બરાબર છે ને? હા, પણ આપણે એની સેવા કરવાની બહુ અઘરી છે મંદિરની. આપણે વિગ્રહ હોય તો બરાબર છે, આપણે આગળ સમજીશું. આપણા મંદિરમાં પણ એ મૂર્તિ ના જ કહેવાય, બરાબર છે? બરાબર. તો એ દ્વાપર યુગની અંદર જે અર્ચા વિગ્રહ એટલે કે જે ભગવાનની મૂર્તિની નારદ પંચરાત્ર, જે આપણે નારદજીએ લખેલું જે બુક છે પંચરાત્ર, એ પ્રમાણે વિધિ કરી અને પછી અત્યારે આપણે અયોધ્યામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. તો પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે આપણે એમાં પ્રાણનું સિંચન થાય છે, ભગવાનના પ્રાણનું સિંચન અંદર થાય છે. એટલા માટે એને અર્ચા વિગ્રહ, બરાબર, વિગ્રહની સેવા કરવી એને અર્ચા વિગ્રહ કહેવામાં આવે છે. તો દ્વાપર યુગની અંદર અર્ચા વિગ્રહ કરતા હતા. તો આપણને એમ થાય કે અત્યારે પણ આપણે કરીએ છીએ, દ્વાપર યુગ તો છે નહીં, બરાબર ને? તો આપણે અર્ચા વિગ્રહ શા માટે આપણે કરી શકતા નથી? અને લોકો એમ કહે છે કે અર્ચા વિગ્રહ શા માટે કરે છે? બે વસ્તુ છે ને, કોઈ કે કરાય છે, કોઈ કે નથી કરાતું. તો એટલે કે અત્યારે છે ને કળિયુગની શરૂઆત છે, કળિયુગની ઉંમર છે આપણે કાલે સમજીશું 4,32,000 વર્ષની છે. અને અત્યારે 5,000 વર્ષ જ ગયા છે ભગવાનનો, જેને કહેવાય કે ભગવાન હમણાં જ 5,000 વર્ષ પહેલા જ ભગવાનનો વિદાય થઈ ગઈ છે અને કળિયુગની શરૂઆત થઈ છે. એટલા માટે અત્યારે જે ગોલ્ડન કલી છે, તો અત્યારે આપણે ભગવાનના અર્ચા વિગ્રહની સેવા કરી શકીએ છીએ, બરાબર? તો દ્વાપર યુગની અંદર અર્ચા વિગ્રહ સેવા કરતી હતી. તો હવે આપણને શા માટે આ સેવા કરવાની ના પાડવામાં આવે છે? તો ની અંદર એમ કહેવામાં આવે છે કલિયુગ કેવળ નામ આધાર. એવું આપણને તુલસીદાસજી કહી ગયા છે કે કળિયુગની અંદર જે આપણને હરે કૃષ્ણ ભક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. 500 વર્ષ પહેલા જ હજી ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા ને, એટલે અત્યારે ગોલ્ડન કલી કહેવાય છે. હરે કૃષ્ણ. હા, બસ સંકીર્તનનું મહત્વ સમજાવતા કીધી હતી માતાજી. તો તુલસીદાસજી આપણને કીધું હરિનામ નામ આધાર, બરાબર? ભગવાનના મહિમા જ આપણે હવે સમજવાનો છે. તો એ આપણને કોણ સમજાવી ગયા, બરાબર? તો 500 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ તરીકે
માયાપુરની અંદર હમણાં જ 500 વર્ષ પહેલા જ અમને અવતાર લઈ લીધો છે. અને એમણે આપણને હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરવાનો આ જે મંત્ર છે એમણે આપ્યો છે. બરાબર. યજંતી સંકીર્તન પ્રેયર યજંતી સુમેધસા હમણાં આવશે. બરાબર. કે ભગવાનનું સંકીર્તન છે કલિયુગની અંદર ફક્ત ને ફક્ત. કારણ કે જો અર્ચા સેવા કરવી હોય ને તો એ પણ ખૂબ મંદિરમાં જે લોકો સેવા કરે છે તમે પૂછજો કે એ મંદિરમાં જયારે અર્ચા વિગ્રહની સેવા કરવી હોય, મંદિરમાં આરતી કરવી હોય, એક વસ્ત્ર પહેરવું પડે. બરાબર છે. આપણા મોઢામાં પાણી જેવા કે પાણી સિવાય કશું લીધેલું ન હોવું જોઈએ. ખૂબ એના અર્ચા વિગ્રહના ખૂબ નિયમો છે જે કળિયુગની અંદર આપણા માટે બહુ અશક્ય છે. એટલા માટે આપણને ઘરે અર્ચા વિગ્રહની સેવા કરવાની એટલા માટે ના પાડવામાં આવે છે. આપણે ઘરે પોતાની સેવા કરીએ છીએ કારણ કે અર્ચા વિગ્રહની સેવા પણ એ ખૂબ અઘરી છે કે જે દ્વાપર યુગમાં લોકો કરી શકતા હતા. આપણા લોકો માટે કળિયુગ માટે તો ફક્ત કારણ કે આપણું મન અશુદ્ધ છે, આપણું શુદ્ધ છે. બરાબર. આપણા ઘરની અંદર આપણે જોવો છો કે કેટલા લોકોના ઘરમાં એવી જગ્યા છે કે ફક્ત મંદિર સિવાય કાંઈ નથી. બરાબર. તો આપણા માટે બહુ અઘરું છે. જે ભગવાને એમનું નામ આપ્યું છે એ નામની અંદર ભગવાને બધી પોતાની શક્તિ ભરી દીધી છે. નામ કારી બહુધા નિજ સર્વશક્તિ આપણે આગળ સમજીશું. તો ભગવાને પોતાના નામમાં બધી શક્તિ ભરી દીધી છે. હરે કૃષ્ણ. પાર્વતી ગૌર માતાજી. હરે કૃષ્ણ માતાજી. આપણે પૂછ્યું છે મને, આપણે વાત કરી કે ઘરે ના કહીશ આપણે ઘરે લાલજી લડ્ડુ ગોપાલ હોય તો પછી પૂજા તો કરીએ જ ને આપણે. હા માતાજી થઈ શકે. હા માતાજી આપણે એનું ચર્ચા હમણાં કરીએ માતાજી. માતાજી પ્લીઝ એનું જરાક ગાઈડ હા કરજો. ચોક્કસ. હા ચોક્કસ થઈ શકે માતાજી. લાલજીની સેવા હા હરે હા કૃષ્ણ. થઈ શકે. હા થઈ શકે. હા હરે કૃષ્ણ. બરાબર છે. તો કળિયુગ ફક્ત નામ આધાર છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ફક્ત ને ફક્ત આ મહામંત્રનો જપ કરવાથી આપણને આ કળિયુગમાં આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં પ્રગટ્યા હમણાં માતાજી કીધું એમ. બરાબર. તો એમણે 500 વર્ષ પહેલા ભગવાન શા માટે આવ્યા? બરાબર. ભગવાન જયારે ભગવાને જોયું કે કળિયુગની અંદર લોકો છે એ જો ભગવાનનું નામ નહીં લે તો એમનો ઉદ્ધાર જ નહીં થાય. તો ભગવાન છે ને એ સ્પેશિયલ ભગવાન પોતાનું નામ આપવા માટે 500 વર્ષ પહેલા આવ્યા. ફક્ત ને ફક્ત એમને નામનું મહત્વ સમજાવવા માટે ભગવાન 500 વર્ષ પહેલા આવી ગયા. બરાબર. અને આપણને કળિયુગની અંદર હરે નામ નામ કેવલમ કલો નાસ્તેવ ગતિર અન્યથા. આ બૃહદ નારદી પુરાણનો જે એક શ્લોક છે કે આ કળિયુગની અંદર બીજો કોઈ રસ્તો નથી. હરિનામ સિવાય મોક્ષ પ્રાપ્તિ માટે કોઈ રસ્તો જ નથી. આપણે એમ કહીએ કે આ કરી લઈએ, પેલું કરી લઈએ, પણ શ્રેષ્ઠ રસ્તો કયો છે અહીં સમજાવવામાં આવે છે. કારણ કે કળિયુગ છે. બરાબર. અને મેં તમને હમણાં જ કીધું યજંતી સંકીર્તન પ્રિય યજંતી સુમેધસા. બરાબર. હરે કૃષ્ણ જે મહામંત્રનો જપ છે એ જ ફક્ત ને ફક્ત આ જ યુગની અંદર આપણા માટે શ્રેષ્ઠ છે. અને આપણે કાલથી એક માળા કરીશું. આપણને મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુ આપી ગયા છે. સ્વયં કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણ પોતે આપી ગયા છે અને કીધું છે કે ફક્ત મારું નામ લેવાથી. અને આપણા આચાર્ય શીલા પ્રભુપાદ એ પોતે કહી ગયા છે કે ફક્ત 4 નિયમોનું પાલન અને 16 માળા. એ આપણે આગળ સમજીશું કે જો આટલું કરીશું ને તો પણ આ ભગવત પ્રાપ્તિ થશે. આપણે આ જન્મમાંથી પૂર્વ જન્મના બધા જે કર્મો છે, પાપ કર્મો છે, એમાંથી આપણને મુક્તિ જો મેળવવી હોય તો 100% આપણે આ પાપ કર્મોમાંથી મુક્તિ મેળવી શકીશું. એમાં કોઈ શંકા નથી. એ આપણને પ્રભુપાદ એનું વચન આપે છે કે જો આટલું કરશો ને તો ભગવત પ્રાપ્તિમાં તમને હું સ્થાન મેળવવા માટે તમને મદદ કરીશ. બરાબર. અને મંત્ર આપણે આ પંચતત્વ મહામંત્ર છે એ મંત્ર આપણે બોલવાનો છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર વૃંદ. તો આ 5 ભગવાન જે ચૈતન્ય મહાપ્રભુ બરાબર એક પોતે શ્રી કૃષ્ણ ભગવાન અવતાર લીધો છે. પછી નિત્યાનંદ પ્રભુ તરીકે કોણ છે? બલરામે અવતાર લીધો છે. જ્યારે બી ભગવાન અવતાર લે છે તો એમના પાર્ષદો સાથે આવે છે. જયારે રામચંદ્ર તરીકે અવતાર લીધો હતો ભગવાને ત્યારે પણ એમને લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન બરાબર એ બધા સાથે એમણે આવ્યા હતા. તો જ્યારે બી ભગવાન અવતાર લે છે ને તો એકલા આવતા નથી. પછી શ્રી અદ્વૈત આચાર્ય છે ને એ પણ શ્રી મહાવિષ્ણુ અને શંકર ભગવાનનું સ્વયં રૂપ છે. એમનો જ અવતાર છે. ગદાધર પંડિત છે એ રાધારાણીનો અવતાર છે. અને સાદી છે નિવાસ છે એ પોતે નારદજી પોતે અવતાર લઈને આવ્યા છે. એટલે ભગવાનની લીલામાં સહાયતા કરવા માટે બધા જ અવતાર લે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે
અવતાર લીધો હતો ત્યારે આપણને ખબર છે કે બધા જ દેવી દેવતાઓ અવતાર લઈ ચુક્યા હતા. અને જ્યારે બીજા દેવી દેવતાઓ વધ્યા કે અમારે અવતાર કયો અવતાર લેવો, વૃંદાવનની અંદર વૃક્ષ, પશુ, પક્ષી એ બધા જ જયારે ભગવાન આવ્યા હતા ને તો એ બધા જ ભગવાન જ હતા. બધા કોઈ ને કોઈ દેવી દેવતા હતા. તો એવી રીતે જયારે ભગવાન અવતાર લે છે ત્યારે એક રેતી હતી ને, રમણ રેતી, છેલ્લે બધા રમણ રેતી બની ગયા છે. જે દેવી દેવતા વધ્યા કોઈ અવતાર લેવાનો રહ્યો નહીં, ત્યારે પછી એ દેવતાઓ છે એ શું બની ગયા હતા? રમણ રેતી. તો જયારે બી કોઈ પણ ભગવાન પોતે અવતાર લે છે ત્યારે ભગવાન બધા પાછળ સાથે અવતાર લે છે. તો આપણે આવતીકાલે આવી રીતે માળા કરીશું. તો જેની પાસે માળા ન હોય એ આજે એરેન્જમેન્ટ કરી લેશે. બરાબર? આપણે કેવી રીતે જાપ કરો એ આવતીકાલે શીખીશું. અને ભગવાનનું નામ જો જાપ લેવાનું કેટલું સરળ છે. તમે નાયા હોય, બરાબર, તમે કોઈ પણ જગ્યાએ, ઘરમાં, બહાર, બસમાં તમે મુસાફરી કરતા હોય, બરાબર, કોઈ પણ જગ્યાએ ભગવાનનું નામ તમે લઈ શકો છો. એટલા માટે ભગવાનનું નામ હવે કળિયુગની અંદર એક નામ આધાર એ છે. શેરીમાં બધી જગ્યાએ જો સંકીર્તન કરે છે બધા. ગલીમાં શેરીમાં શા માટે જવાનું? કે જો કોઈ વ્યક્તિ એક વખત હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કોઈ કરતું હશે, અમે કોઈ સાંભળશે ને, ફક્ત જો સાંભળશે ને તો પણ એ વ્યક્તિને 10,000 વર્ષમાં તો ચોક્કસ ભક્તિ મળશે. 10,000 વર્ષમાં, હો, એટલે જન્મ તો ઘણા લેવા પડશે. એટલે કમ સે કમ મનુષ્ય જન્મ તો મળશે જ પછી એમ. તો હવે આપણે આવતીકાલથી કરીશું, બરાબર? એક માળા કરીશું. હવે આ શ્લોકની અંદર આપણને ભગવાન શું સમજાવે છે કે આ શ્લોક તો બધા જે અભ્યાસ કરતા હશે એ આ શ્લોક તો બધાને આવડતો હશે, બરાબર? આ શ્લોકમાં ભગવાન શું કહે છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ પ્રથમ અર્પિત કરેલું ભોજન જ લે છે. આ શ્લોકમાં આજે આપણે પ્રેક્ટિકલ 2 શીખ્યા. એક આપણે ભગવાનના નામનો જપ અને બીજું છે આપણે ફક્ત ને ફક્ત પ્રસાદ લેવાનો છે. જો એ નહીં લઈએ ને, શું કે છે ભગવાન કે એવા લોકો છે એ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે ને તેઓ નક્કી પાપ જ ખાય છે. હવે જો આવું થતું હોય તો બધા જે શાકાહારી વ્યક્તિ હોય એ કે અમે કેવી રીતે પાપ કરીએ? તો એ આપણે સમજવાનું છે કે શાકાહારી છે એ જે અનાજ ખાય છે, અનાજ કેવી રીતે પોતાના ઘર સુધી આવે છે, એ આવતા આવતા કેટલું પાપ થાય છે એ આપણને ખબર નથી. જયારે ભગવાનને અર્પણ કરવામાં આવે છે ત્યારે એ જે અનાજ છે અથવા તો જે આપણું જે ભોજન છે એ છે શુદ્ધ થઈ જાય છે. તો ભગવાનને જો ફક્ત અર્પણ કરવાથી આપણે માંથી બચી શકતા હોય તો શા માટે ભગવાનને ભોગ ના ધરાવવો જોઈએ? શું કરવાનું છે? ફક્ત આપણે ભગવાનને ધરાવવાનું છે, બસ, બીજું કઈ કરવાનું નથી. પણ એ વસ્તુ છે આપણે પેલા કહેવાય ને કે સાત્વિક બનાવવાનું છે. અને જે સાત્વિક ભોજન ન બની શકતા હોય એ લોકો પેલા ફક્ત પાણી ભગવાનને ધરાવવાથી ચાલુ કરશે, નક્કી પરિવર્તન આવશે. હવે ભગવાન શું કહે છે કે દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ છે નિયત કર્મ કરવાથી થાય છે. આ આખું યજ્ઞ ચક્ર છે. એ આપણે અહીંયા યજ્ઞ ચક્ર પણ જોઈશું, બરાબર? કે કઈ રીતે આપણે ભગવાનને આપણે યજ્ઞ ચક્ર આખું કેવી રીતે થાય છે, કેવી રીતે આપણે જમીએ છીએ, અનાજ આપણી પાસે કેવી રીતે પહોંચે છે, બરાબર? તો જે આપણે ખોરાક લઈએ છીએ, જે અનાજ છે એ શેનાથી પાકે છે? વરસાદથી પાકે છે, બરાબર? તો વરસાદ કેમથી આવે છે? વરસાદ આવે છે યજ્ઞથી. આપણે જયારે દ્વાપર યુગની અંદર જયારે આપણે વરસાદનું આપણે ઇન્દ્રરાજાનું ટાઈમ પછી થઈ ગયો છે, પછી લેશું આપણે. તો વરસાદ છે એ થાય છે. તો આપણે અત્યારે આપણે યજ્ઞ ક્યાં કરીએ છીએ? તો હમણાં જ આપણે વાત કરી કે કલિયુગમાં કયો યજ્ઞ કરવાનો છે? હરિનામ, બરાબર? હરિનામ યજ્ઞ, ભગવાનના નામનો જપ યજ્ઞ કરવાનો છે. એ યજ્ઞ કરવાથી અને બીજો યજ્ઞ એ પણ છે કે આપણી જે નિયત કર્તવ્ય કર્મ છે, નિર્ધારિત કર્તવ્ય કર્મ છે, એ કર્મ એક યજ્ઞ જ છે. એ પણ આપણે આગળ સમજીશું કે એ કર્મ છે અત્યારે આપણે જે કરીએ છીએ એ પણ યજ્ઞ જ છે. આપણું કર્મ કરતા કરતા આપણે જે ભગવાનનું નામ લઈએ છીએ ને, જપ કરતા કરતા નિયત કર્તવ્ય કર્મ કરીએ એ પણ યજ્ઞ જ થઈ ગયો કહેવાય, બરાબર? અને વેદોમાંથી આપણે અત્યારે જ્ઞાન લીધું, આજે ભગવદ ગીતાનું આપણે જ્ઞાન લીધું તો આપણને ખબર પડી કે આ જ યજ્ઞ છે. જે આપણે કર્મ કરીએ છીએ એ પણ એક યજ્ઞ છે. એ આપણને જ્ઞાન લેવાથી ખબર પડે છે. અને આ જ્ઞાન આવ્યું ભગવાન પાસેથી, બરાબર? તો એ જ્ઞાન આવ્યું, એનાથી આપણે આપણું બધું કર્મ કર્યું, અનાજ મળ્યું, અને તો પછી આપણે જે અનાજ મળ્યું તો એ આપણે કેમ ભગવાનને આપવું ન જોઈએ, બરાબર? તો એટલા માટે આ યજ્ઞ ચક્ર જો પૂરું થાય તો ક્યારેય સમાજની અંદર કોઈ તકલીફ પડે નહીં. પણ યજ્ઞ ચક્ર જો પૂરું ન થાય તો અત્યારે વરસાદ પણ થઈ ગયો છે. એનું કારણ પણ આ યજ્ઞ ચક્ર છે પૂરું થતું નથી એટલા માટે. તો એટલા માટે આપણે નિયત કર્તવ્ય કર્મ કરવું જોઈએ. તો અહીંયા હવે આપણે કરીએ છીએ
રાજા હતા એ તો રાજા રામના પિતા હતા, તો એમને તો એ તો ભગવાનના સાક્ષાત પાર્ષદ હતા, તો એમને કર્મ કરવાની શું જરૂર હતી? છતાં પણ એ કર્મ કરતા હતા. ઇવન ભગવાન કે હું પણ જયારે મનુષ્ય જન્મ તરીકે આવું છું ત્યારે હું પણ કર્મ કરું છું. શા માટે? તો જયારે કોઈ શ્રેષ્ઠ સામાન્ય લોકો અનુસરણ કરે છે, તો આની ઉપરથી આપણે એ પણ શીખવાનું છે કે આપણે ઘરમાં જેવું કરીશું એવા આપણા બાળકો કરશે. તો આપણે કેવું વર્તન કરીએ છીએ એ પણ આપણે જોવાનું છે. ઉપરથી આપણે ઘરમાં શું વર્તન કરીએ છીએ એ પણ આપણે સમજવાનું છે કે આપણે શું કરવું જોઈએ, કે જે અનુસરણ મોટા લોકો કરશે એ નાના લોકો કરશે. બરાબર? એટલા માટે હંમેશા પોતે પોતે પણ પોતે શું કર્મ કરે છે એ જોવું જોઈએ. ભગવાન પોતે પણ જો કહે છે કે મારા માટે કોણ કર્મ છે, છતાં પણ ભગવાન પોતે કર્મ કરે છે. બરાબર? તો હવે અર્જુન શું એવું કેમ થાય છે? જો આપણે આગળ વાત થઈ ગઈ, બરાબર, ઘણી વખત આપણે એવું થાય છે કે આપણે કામ ખરાબ ન કરવું હોય પણ તો થઈ જાય છે. બરાબર? તો એવું કેમ થાય છે? ત્યારે ભગવાન સમજાવે છે કે આ જે બળજબરીથી કામ થઈ જાય છે ને, શું કામ થાય છે? એ એટલા માટે થાય છે કે આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલું કામ છે. કામ એટલે ઈચ્છા. આપણી ઈચ્છા છે ને, એ ઈચ્છા પછી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને એ જ આપણો શત્રુ છે. જો આપણે આગળ પણ બીજા અધ્યાયમાં શીખી ગયા, બરાબર, પતન થાય છે તો કેવી રીતે થાય છે, તો એની અંદર પણ કામ અને ક્રોધ આવે છે. તો મેઇન છે એ કામ અને ક્રોધ છે, કે કામ છે એના કારણે છે ને આપણે ખરાબ કામ કરવા પ્રેરાય છે. તો એ કામ કેમ ખરાબ થાય છે? તો એ 3 ગુણોના કારણે, રજોગુણના કારણે. તો આ જે 3 ગુણો, એ 3 ગુણોના કારણે આપણી જે ઈચ્છા છે હંમેશા ખરાબ કામ કરીએ છીએ. તો દરેક કામ છે એ હંમેશા કોઈ ને કોઈ વસ્તુ છે, એ દરેક કર્મ છે એ આપણે કઈ રીતે કરી શકીએ? બરાબર? તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, બરાબર, કે જયારે કોઈ અગ્નિ પ્રગટાવી હોય તો સેજ ફૂંક મારી તરત અગ્નિ પ્રગટી જાય, એમાં બહુ તકલીફ પડે નહીં. તો એ કર્મ છે એ ઓછું પાપથી આવું છે. પછી બીજું છે, બરાબર, કે દર્પણ ધૂળથી, તો જો અરીસો હોય તો થોડીક મહેનત કરવી પડે અને લૂછી જાય છે. અને પછી જે માતાનો ગર્ભની જે ભ્રૂણ હોય છે એને આવતા વાર લાગે છે બાળમાંથી. બરાબર? તો આવી રીતે દરેક કર્મ છે, દરેક કર્મને પોતાની ઉપર કઈ ને કઈ આવરણ હોય છે. તો આ જે આવરણ છે એ આવરણના કારણે આપણે કોઈ ને કોઈ ખરાબ કર્મ કરીએ છીએ. આપણે શું કરીએ? બરાબર, કે જેનાથી આપણે આ કામરૂપી જે શત્રુ છે એને જીતી શકીએ. બાકી કામ તો સંતોષાતું નથી. હંમેશા આપણે કામ કરીએ, આપણી ઈચ્છા હોય, એ ઈચ્છા આપણે એક કરીએ, પછી એ પૂરી થાય તો બીજી થાય, બીજી થાય. ઈચ્છા છે એ પેલી પેટ્રોલ જેવું કામ કરે છે. અગ્નિમાં પેટ્રોલ નાખે તો ક્યારે આગ બુજાય નહીં, એવી રીતે આપણી ઈચ્છા છે ક્યારે બુજાતી નથી. તો હવે ભગવાન અહીંયા શ્લોકમાં સમજાવે છે કે આપણે જે ઈચ્છા છે, બરાબર, એને જીતવી હોય, બરાબર, તો એ કઈ રીતે જીતી શકાય? એના નિવાસસ્થાન ક્યાં છે? તો જે કામની ઈચ્છા છે, એટલે ઈચ્છા છે એના નિવાસસ્થાન છે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ. આ ઇન્દ્રિય, મન અને બુદ્ધિ છે ને એ જ કામના નિવાસસ્થાન છે. બરાબર? આ વસ્તુ છે ને આ આપણા જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. હવે શા માટે? તો આ ચિત્ર જે સમજવું તો આપણે 1 મહિનો જોઈએ, એટલું બધું આની પર ડિટેલમાં જવાય છે. પણ આપણે સિમ્પલ લઈ લઈએ કે જે આ 5 ઘોડા છે, ઇન્દ્રિયો છે, બરાબર છે, એની જે લગામ છે એ છે મન, જે સારથી છે એ બુદ્ધિ છે, અને પાછળ બેઠો છે એ આત્મા છે. હવે આત્મા છે એ જયારે આધ્યાત્મિક જયારે જ્ઞાન લેતો નથી ત્યારે એને ભૌતિક જ્ઞાનના હિસાબે એનું જે બુદ્ધિ છે ને જયારે આધ્યાત્મિક નથી હોતી ને, આત્મા તો બચાવ બેઠો છે સારથી તરીકે એની જગ્યાએ, અને બુદ્ધિ છે અત્યારે સારથી છે, કરે છે, બુદ્ધિ કરે છે. એટલા માટે બુદ્ધિને જો આપણે કંટ્રોલ, એને બરાબર આધ્યાત્મિક જ્ઞાન આપી દઈએ ને તો તરત એ મનને કંટ્રોલ કરશે. કારણ કે આમ જોવા જઈએ તો મન વધારે શક્તિશાળી છે, પણ અત્યારે કેવું છે કે મન છે લગામ તરીકે બુદ્ધિના હાથમાં છે. એટલા માટે આપણે જે બુદ્ધિ છે એને જ્ઞાનથી પ્રકાશિત કરવી જોઈએ. એટલા માટે ભગવદ ગીતાનું જ્ઞાન લેવું જોઈએ. શા માટે? કે જે આપણી બુદ્ધિ છે એ ભૌતિક છે એમાંથી આધ્યાત્મિક થઈ શકે. અને જો બુદ્ધિ આધ્યાત્મિક થશે ને તો બીજા બધા ભૌતિક કામો એ પણ શ્રેષ્ઠ થઈ જશે. એ આપણે આગળ સમજીશું કે બુદ્ધિ આધ્યાત્મિક થવાથી આપણી ભૌતિક જે કાર્યો છે એ પણ શ્રેષ્ઠ, એ આપણે આગળ સમજીશું. માટે હે ભરતવશી શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયો નિયમન કરવું જોઈએ. એટલે કે આપણે એમ કહીએ છીએ ગીતાનું જ્ઞાન શરૂઆતથી જ લેવું જોઈએ. એવું નથી કે 50 વર્ષ પછી આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. હંમેશા દરેક જે આધ્યાત્મિક જ્ઞાન છે એ આપણા બાળકોને પણ શરૂઆતથી જ દેવું જોઈએ. બરાબર? નહીતર પછી આપણે આ જે સ્તર છે, બરાબર, એ આધ્યાત્મિક સ્તર સુધી આપણે પહોંચી શકતા નથી. કારણ કે આપણે જે ચેતના છે એ શુદ્ધ થતી નથી.
બરાબર. કર્મેન્દ્રિયો છે એ જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે. અને એટલા માટે આપણને અહીંયા શું, જે આપણી જળ કર્મેન્દ્રિયો છે બરાબર, એ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશની બનેલી છે. બરાબર. એટલે કર્મેન્દ્રિયો ઇન્દ્રિયો છે એ જળ પદાર્થ એટલે કોણ? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એ શરીર છે. પણ જે ઇન્દ્રિયો છે આપણી, જે આપણું આંખ, નાક, કાન છે બરાબર, એ એના કરતા ચડિયાતી છે. અને એના કરતા બી ચડિયાતું છે મન. બરાબર. કારણ કે મન છે એની ઈચ્છા પ્રમાણે કામ કરે છે, અને મનથી પણ ચડિયાતી છે આત્મા. તો આપણે હંમેશા આત્માને શ્રેષ્ઠ ગણી અને આત્મા માટે કામ કરવું જોઈએ. અને આત્માનો સ્વભાવ આપણે સમજ્યા છીએ કે આત્માનો સ્વભાવ શું છે? ભગવાનની સેવા કરવાનો. બરાબર. તો આ ચિત્ર આપણે હજી પણ એકવાર લેશું. બરાબર. અને આપણે આજે અધ્યાયનો સારાંશ લીધો. અહીંયા પૂરું કરીએ છીએ. વાંછકલ્પિતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો છે પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે